नमस्कार दर्शक मित्रों, अपना लोकप्रिय कार्यक्रम महामंथन में आपनु स्वागत चाहूं छु। सुदान गढ़वी टीआरपी माटे लोको केवा केवा खेल करे छे तेनु उदाहरण देश सामे आवी ज गयुं। मारे वधारे कहेवानी जरूर नथी, देश अने गुजरातनी दुनिया समझे एवी छे। लोको केवी उछळकूद करे छे अने पछी केवी रीते नीचे पटकाय छे तेना उदाहरणो पण आपणी साथे छे। टीआरपी सुधी मामलो ठीक छे कि पब्लिक ने मसाला खबरो तमे बताओ, जे जनता इच्छे छे ते पिरशो, परंतु जयरे सवाल गोपनीयता पण आवे त्यारे केटलाक सवाल पण थई जाय छे। जाणीती टीवी चेनलना पत्रकार अनब गोस्वामीए पण देश अने दुनिया सहित राज्यना मुद्दाओ उठाव्या, परंतु केटलीक भूलना कारणे तेमनी सामे केस पण थया अने जेल जवानो वारो पण आव्यो। वात आटलेथी पूरी ना थई, अनब गोस्वामीनी गोपनीय चेटने लईने सवालो उभा थई गया। पर्दाफाश पार्थोदास गुप्ता अने अर्णब गोस्वामीनी चेटे केटलीक गोपनीय माहितीओ पण बहार लावी दीधी, जेने लईने केटलाक सवालो उभा थया छे कि શું ટીઆરપી ની રેસમાં લોકિત ભૂલાય છે? શું ટીઆરપી માટે ગુપ્ત માહિતીઓ લીક કરાય છે? ટીઆરપી ની રેસ માટે લોકહિતો પર કોઈ કોણ ઠેસ મારે છે? ગોપનીય માહિતીઓ કેવી રીતે લીક કરી દેવાય? આ સહિતના સવાલો પર છે આજનો મહામંથન મારી સાથે। तो मित्रों वीटीवी नी सामे तमे गोठवाई गया छो, नु वारंवार तमने कहेतो होउं छु के आ धरती उपर आपणा देश में के आपणा राज्य में जे लोको खराब कृत्य करे छे, पछी कोई पण समाज ना होय, कोई पण ज्ञाति ना होय, कोई पण धर्म ना होय, कोई पण व्यवसाय ना होय, गुनेगार ए गुनेगार होय छे। तमे क्या सांभळ्युं साहेब कि कोई पत्रकार नो मामलो पण जरा पण थोड़ो आव्यो तो कोई पत्रकार विषय कोई बोलतु होय? साहेब आजे वीटीवी तमारी चेनल, हुं मारा व्यवसाय मां पड़ेला काळा दाग विषय पण आजे हुं बोलवानो छुं। तमे क्यांय सांभळ्युं साहेब? नेताने आपणे गाळो भांडीए छीए, केटलाक खराब नेताओ होय, बिल्कुल गाळो भांडवी पड़े जेथी करीने सारा लोको राजकारणमां आवे। आपणे तंत्र उपर हाथ आंगळी उठावता होईए छीए, कारण के क्यांक तंत्र छे ए डरतु रहे अने जेना कारणे समाज नो हित थाय, लोको नो हित थाय, जनता नो हित थाय। साहेब आजे मारे मारा ज व्यवसाय उपर आंगळी उठावी छे। आवु तमे क्या गुजराती मीडिया में नहीं जुओ? चिंता नहीं करो, क्या सांभळ्यु नहीं होय अने कोई नी ताकात पण नहीं होय के पोताना उपर आंगळी चींधी सके साहेब। पण गुजरात नी जनता ने मैं जरे वायदो कर्यो छे त्यारे वीटीवी नी सुदान भाई तमारा माटे साहेब लोकहित माटे छे, जनहित माटे छे। आजे मारे तमने अंदर नी वात पण मीडिया नी केवी छे के जे तमे घणा बधा कहेता होय के ईसुदान भाई टीआरपी आम ने टीआरपी फलाणो ने टीआरपी शुं छे ने टीआरपी माटे करो छो ने टीआरपी माटे आ करो छो ने, त्यारे मारे पण एक सवाल थाय छे कि गुजरात नी जनता ने अने हिंदुस्तान नी जनता ने खबर पड़वी जोईए टीआरपी शुं छे અને તમે કઈ રીતે મૂર્ખ બની શકો એમ છો અને બનાવનારા બનાવતા હશે એમ છતાંય તમે તાળીઓ પાડતા હશો ને, એટલા માટે મારે તમને એ પણ વાત કહેવી છે। ઘણા લોકો બહુ બધી રીતે કોઈ મુદ્દાઓને ભટકાવે, તમારા હિતનો મુદ્દો ન હોય છતાંય તમે તાળીઓ પાડતા હોય, શું કામ? કારણ કે તમે ખોટા માર્ગે દોરવાઈ ગયા છો। જ્યારે જનતાનો હિત હોય, લોકહિતનું પહેલાથી સૌથી પહેલા કહું છું, ઘણા લોકો એમ કહે કે સુદાન ભાઈ વીટીવીન તમે વાત કરો છો કે અમે કરીએ છીએ, શું શું કરો છો? તો સાહેબ ખેડૂતોને 12,000 કરોડ રૂપિયાના ખાતામાં પડ્યું, વારંવાર એટલા માટે કહું છું, આજે મુદ્દો છે એટલા માટે કહું છું કે કઈ ચેનલે તમને મુદ્દા ઉઠાવીને કીધા હોય કે આ કરો? ચાલો હિન્દી ઇંગ્લિશ ગુજરાતી અને છતાંય તમે બીજી ચેનલો જોતા હો છો ને, એટલે તમારો ગેરફાયદો ઉઠાવતા હો છો સાહેબ। વારંવાર એ કહું છું વીટીવી જોવાની અપીલ શું કામ કરું છું? અને આજે લોકોનો જે પ્રેમ મળ્યો છે સાહેબ, ગુજરાતમાં મને જે પત્રકાર તરીકે પ્રેમ મળે છે, મને લાગે છે કોઈ રાજનેતા કે કોઈ પત્રકારને આવો પ્રેમ મળી ન શકે સાહેબ। એના માટે હું તમારો સત વંદન કરું છું, તમને તમારો ખૂબ આભારી છું, અને મારી જવાબદારી વધી જાય છે ને એટલા માટે અમારા ઘરમાં પણ ખૂટેલા લોકો માટે મારે તમારી વાત કહેવી છે સાહેબ, કારણ કે મારી જવાબદારી છે સાહેબ। અને ટીવી ચેનલોને પણ મારી અપીલ છે કે જનતાનો હિત સર્વોપરી હોવું જોઈએ, લોકહિત સર્વોપરી હોવું જોઈએ, અને કોઈ પણ ચમરબંધી હોય એ ચમરબંધી પણ પછી પહેલા આપણી જનતા
હોવી જોઈએ. આજે તકલીફ શું છે? હા, એ વાત હશે કે કોઈ બ્રાન્ડના નામે તમને જોતું હશે, કોઈ ગરબડના નામે તમને જોતું હશે, અને છતાંય કારણ કે લોકો છે ને સાહેબ એને ખબર નથી હોતી, લોકો ભોળા હોય છે. બહુ સમજદારીપૂર્વક નિવેદન કરું છું કે આપણે બહુ ભોળા છીએ સાહેબ, આપણે દોરવાઈ જઈએ છીએ. કોઈ નેતાના આભામાં હોય, કોઈ અધિકારીના આભામાં હોય, કોઈ ચેનલના આભામાં હોય, પણ સવાલ એ છે કે એકવાર અરીસો માંડીને તમે વિચાર કરો ને તો ખબર પડે. તમે વિચાર કરો, મને ગુજરાતી ચેનલની વાત કરો. ચલો, ખેડૂતો માટે કેટલી ડિબેટો ગુજરાતી ચેનલોએ કરી છે, કેટલા મુદ્દા ઉઠાવ્યા છે બોલો તમે? છે હિન્દી ચેનલો ખેડૂતો માટે મુદ્દા ઉઠાવે છે? કોણ? અને ઉઠાવે તો કેવા ઉઠાવે? કોને ખાલિસ્તાન કે પછી? એટલે ખેડૂતોને તો કમસે કમ ચાલો હોય શકે ખાલિસ્તાન, તો તમે કેન્દ્ર સરકારને કહો છો ને કે ખાલિસ્તાન તો ક્યુ સરકાર ક્યુ પકડતી નહીં, તો ખાલિસ્તાન કેમ પોલીસ પકડતી નથી? ખેડૂતો માટે સવાલ ઉઠાવો તમે, જેને તમને ને મને સાહેબ જય જવાન જય કિસાન નો નારો એટલા માટે હું આપું છું કે ખેડૂતો મારા પ્રાણ છે ને એમ જવાનો પણ આપણા પ્રાણ છે સાહેબ. ઈ અત્યારે સરહદો ઉપર છે, એની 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 પત્ની, દીકરો, દીકરી, માતા, પિતા બધાને મૂકીને સાહેબ વયો જાય છે, અને તમારી મારી સુરક્ષા કરે છે ને, એટલે આપણે શાંતિથી સુઈ શકીએ છીએ. એ જવાનોની વાત થવી જોઈએ. થાય છે શું? કોઈ બીજા જ મુદ્દા ઉપર ભટકાય. હું એમ કહું છું કે સુશાંત સિંહ રાજપૂતનો આત્મહત્યા, વાત સાચી છે, એને ન્યાય મળવો જોઈએ. પણ ન્યાય મળવો જોઈએ? ન્યાય મળ્યો? દોઢ દોઢ બબે મહિના બધી ચેનલોએ કરી અને મારા 60 ખેડૂતો છે એ મૃત્યુ પામ્યા છે, કોઈ ચીસો તો પાડો. એ ગુજરાતના હિન્દુસ્તાનના નાગરિકો છે, ભારતના નાગરિકો છે. કેમ તમને ત્યાં તમને કહું તમારે શું થાય, તકલીફ પડે? વાત ન્યાયની છે. આજે મારે એટલા માટે તમને કહેવું છે સાહેબ, ટીઆરપી નો મુદ્દો શું છે, ટીઆરપી શું છે, કઈ રીતે થાય. અર્ણબ ગોસ્વામી સાહેબ, આ બધા પત્રકારો છે, હું વંદનીય છે, બધા વડીલો છે, પણ મેં પહેલા પણ કહ્યું કોઈ પણ ભૂલ કરશે. આજે મામલતદાર ધોળકાનો 25 લાખની લાંચ લેતા પકડાયો, છોડી શું ઉડો કોઈને, લખી રાખજો. હજી પણ કહું છું અધિકારીઓને કે આજે તમે બૂચ મારતા છો, 2 વર્ષ પછી તમારે જેલના સળિયા પાછળ ન જવું પડે એની કોઈ ગેરંટી નથી, એટલે લખી રાખજો તમે. એ સુદાનભાઈ પાસે 2 વર્ષ પછી પણ મુદ્દો આવશે ને, તે દિવસે તમારી વાટ લાગી જવાની છે. અને ગુજરાતમાં સાહેબ જનતા માટે લડવું છે સાહેબ, સિસ્ટમની સામે લડવું છે, ભ્રષ્ટાચાર અધિકારીઓ સામે લડવું છે. અને મને વિશ્વાસ છે કે લોકોની સામે પગલા લેવાશે. આજે આના ઉપર આવું એ પહેલા 2-4 મુદ્દા છે અગત્યના, એ આપને કહી દઉં. આજે ખેડૂતોની મિટિંગ ફરીથી અનિર્ણાયક રહી છે, અને હવે નેક્સ્ટ મિટિંગ થશે સરકાર સાથે. અને એક ખેડૂત, એક ભાજપના નેતા આવે છે રાજસ્થાનના, એમણે કીધું ખેડૂત પાસે AK-47 લઈને બેઠા છે ખેડૂતો. મને બહુ દુઃખ થાય સાહેબ, જો ભાજપ કોંગ્રેસમાં નથી પડતો, કોંગ્રેસની સરકારો કે ભાજપની સરકારો, મને એમાં ફેર નથી પડતો. રાજસ્થાનમાં કોંગ્રેસની છે, ત્યાં ભાજપની છે, પણ મારો મુદ્દો એ છે કે AK-47 લઈને બેઠા હોય તો પોલીસ શું ધૂળ ચાટે છે? પકડીને પૂરી દો, ખેડૂતોને બદનામ ના કરો. હું એમ હજી બાજુ પણ કહું છું સાહેબ, ખેડૂતો પ્રાણ છે અમારા, તો પકડી દો તમારા બધા કાદ હોય તો. એ નહીં કરો, તમે નિવેદનો કરશો. આજે કચ્છમાં ગઢવી સમાજના યુવાનને, 3 યુવાનોને પકડીને ચોરીના કિસ્સામાં પકડી લેવા, ચોરી હોય વાત સાચી છે, પકડવું જોઈએ કાયદાની રીતે સાહેબ. પોલીસોએ શોટ આપી, વીજ શોક આપ્યો સાહેબ, પેટ્રોલ, અને એ રીતે બેરમી પૂર્વક એને માર માર્યો અને ગઢવીના યુવાનનો મૃત્યુ થયો સાહેબ. આ તમારી પોલીસ છે આ રીતે? અને હજી 2 તો હોસ્પિટલમાં છે સાહેબ, 3 લોકોને એવા માર માર્યા પોલીસે, અને માર મારનાર પોલીસ કોન્સ્ટેબલોની સામે, 3ની સામે અત્યારે હત્યાનો ગુનો નોંધાયો, પણ એ 3 પોલીસ કોન્સ્ટેબલ જ છે. કેમ PSI કે એના ઉપરી અધિકારીઓ નહીં આવે? આ શું માન્યું છે આપણી ગુજરાત પોલીસને બદનામ કરી રહ્યા છે? એને હું એમ કહું છું પોલીસે, DGP એને પગલા લેવા જોઈએ. અને 3 જણા જશે, CCTV ફૂટેજ કાઢવામાં આવે, આની યોગ્ય તપાસ કરવામાં આવે, અને આ લોકોની સામે PSI તો PSI, એના ફોન કોલ લેવામાં આવે,
पकड़ियो छे, एटले पीएसआई ने के पीआई ने के डीवाईएसपी ने वात थई हशे, तो ए डीवाईएसपी ने पण एनी सामे पण पगला भरवामां आवे एमर मांग छे। साहेब, कोई पण समाजनो युवान होय, पोलीस ने मारवानो अधिकार नथी, तो अदालतो ने जजो शुं करशे? आपणा आपणो बंधारण साहेब ए छे, मारवानो तमने क्यारे अधिकार आपी दीधो? એટલે આની યોગ્ય હું મુખ્યમંત્રી ગૃહમંત્રીને અપીલ કરીશ કે આની એવી તપાસ કરવામાં આવે કે બીજી વાર કોઈ પોલીસવાળાની હિંમત ન ચાલે કે બહેરમી પૂર્વક કોઈ પણ વ્યક્તિઓએ એને માર મારે। અદાલતો છે સાહેબ, આપણો બંધારણ છે। બહુ દુઃખ થાય ત્યારે યાર, સુરતમાં વીમા પકાવવા માટે પત્નીને મરવી નાખી, બોલો ખરેખર કલિયુગ છો? पत्नी ने पति वॉकिंग माटे लई जाय छे, एक ट्रक छे एने रेती भरेली ट्रक एने फिट करवामां आवी अने पोते निकली जाय अने पत्नी कचड़ाईने मरी गई अने अकस्मात में गुनो नोंधायो कि आ भाई अकस्मात थई गयो। आ तो सीसीटीवी फूटेज ने एना पिता ने डाउट पड्यो दीकरीना, एटले एने साहेब तपास मांगी ना जमाईने बधानी धरपकड़ थई, वीमो लीधो तो पत्नी ने मारी नाखी साहेब वीमा माटे। શું થઈ રહ્યું છે સાહેબ? વાહ વાહ, તમે હિન્દુસ્તાનનો નાક ખરેખર ઉપર લાવો છો, ભગવાને તમને અમારા હિન્દુસ્તાનમાં જ આવવાને જન્મ આપે, જાઓ ને બીજા દેશોમાં નમા લાવો। ભીખાભાઈ જોશી આજે સીએમના કાર્યક્રમમાં ગયા હતા, પછી વાડ ઉડી કે ભાઈ આ રીતે જ પ્રદ્યુમનસિંહ ગયા હતા અને પછી ભાજપમાં જોડાયા, પણ એમણે કીધું કે ભાઈ મને 25 કરોડની ઓફર જે તે વખતે ભાજપે કરી હતી, જવાહર ચાવડા પેલા મને કેબિનેટ મિનિસ્ટરની ઓફર કરી હતી, પણ હું ગયો નથી સાહેબ અને જવાનો પણ નથી, એવું એને સ્પષ્ટ કહ્યું। ધોળકા મામલતદારની 25 લાખની તમને ખબર છે, ગામમાં બૂચ મારી આપણી, જમીન બિન ખેતી હતી ફરીથી ખેડૂત કરવા માટે 25 લાખની 25 લાખ રૂપિયા એક નાયબ મામલતદાર સાહેબ બૂચ મારતો હોય, મને લાગે છે કે કોઈક સારો આ ગુજરાતના અધિકારીઓની મિલકતો તપાસે ને સાહેબ, તો તમારા મારા ખાતામાં 5-5 લાખ રૂપિયા તો આરામથી પડે સાહેબ, 5-5 લાખ રૂપિયા પડે એવું મને લાગે છે, ખબર નથી મને, હિસાબ તો માનવો પડે, અને એમાં ઘણા અધિકારીઓ પોતાના વતનમાં લઈ ગયા છે, એવું હોય બની શકે, પણ ખેર કુદરત કોઈને છોડતું નથી। અને ઇમરાન ખેડાવાલા એવું આક્ષેપ કર્યો છે કે આ જે એઆઈએમએના પેલા છે સાબિર કાબલીવાલા અને પ્રદેશ અધ્યક્ષ ન્યાય કે એ પેલા ભાજપના સંપર્કમાં હતા, એ ક્યાં લઘુમતીના મત વેચવાનો એક પ્રયાસ કરે છે, એટલે અને મને આજે દુઃખ થયું સાહેબ આ ચેટમાં અર્ણબ ગોસ્વામીએ જે ચેટ કરી છે। હવે ટીઆરપી એક બાર્ક નામની કંપની છે, એ બાર્ક નામની કંપની છે, એમાં સેમ્પલ મૂકેલા હોય કેટલાકના ઘરોમાં, અને એ લોકો કેટલી સમય ટીવી જુએ છે એના ઉપરથી ટીઆરપી ગણવામાં આવતી હોય, સેમ્પલ હોય, સમજો ગુજરાત હોય તો 10-12 હજાર ડબ્બા હોય, એનાથી વધારે ન હોય, અને એના ઉપરથી દિલ્હી મુંબઈમાં જે એજન્સીઓ છે એ લોકો એડ આપતી હોય છે કે ભાઈ આની ટીઆરપી સારી છે અને એડ આપો વધારે, બરોબર? આ વાત છે। આ જે દાસગુપ્તનું નામ પાર્થો દાસગુપ્તા અને અર્ણબ ગોસ્વામી બે મળી ગયા, અને પાર્થો દાસગુપ્તા જે સીઈઓ સાહેબ બાર્કનો અત્યારે પૂર્વ થઈ ગયો અને અકાલપટ્ટી થઈ, એણે સેટિંગ કર્યું। અર્ણબ ગોસ્વામીએ જયારે ઇંગ્લિશ ચેનલ ટાઈમ્સ ના હોતી અલગ પડ્યા, એટલે ઇંગ્લિશ ચેનલ રિપબ્લિક લઈને આવ્યા, પેલા જ વીકે નંબર 1 થઈ, ત્યારે બધાને ડાઉટ ગયું, પણ પછી એવું કીધું બાર્ક ઉપર થોડો શંકા થાય આમ તેમ, પછી હિન્દી ચેનલ લાયા, હિન્દી આજ તક ને પણ પછાડીને બધા નીકળી ગયા, આજ તક બાદ તક વાળા કોઈ ડિબેટો નહીં કર્યો આમાં, ખબર નહીં કેમ, પણ તમે મારો ધર્મ છે સાહેબ કે તમને અમારામાં પણ જે ખૂચી હોય ને એ તમને બતાવવી સાહેબ, એ તમારો અધિકાર છે, જનતા માટે છીએ અમે, અને એ આજ તક થી પણ નીકળી, પછી આ લોકોને ડાઉટ થયું કાંઈક તો ગડબડ છે, પછી એ નીકળ્યું કે ઘણા વર્ષોથી આ જે આંકડા આવે ને, માન લો કે સુદાનભાઈ વીટીવી જોવાતી હોય, હવે વીટીવી ગામો ગામ જોવાતી હોય, પણ પછી નક્કી એવું થાય કે ભાઈ વીટીવીને તમે ડાઉન કરી દો, જોકે મેં તો ક્યારે ટીઆરપીની રમત નથી કરી, મારા મેનેજમેન્ટનું વંદન કરું છું સાહેબ કે ટીઆરપી માટે ના વીટીવી કામ કરે છે, ના કરતી રહેશે કે ના કરી છે ક્યારેય, ટીઆરપી નહીં મારે તો લોક કીધે 120 કરોડ ફી માફી કરી, આવું કોઈ કરાવે? આ તો મારું શોખ છે સાહેબ, એટલા માટેની વાત છે, એટલે આ તમામ મુદ્દાઓ છે અને વધારે હવે મહાનુભાવ પાસેથી જાણીશું, પણ ચેટ કેવી થઈ છે હું આપને જણાવી દઉં કે એમણે એવું કીધું કે ભાઈ એમણે તો સાહેબ જાવડેકર અરુણ જેટલી સામે સાહેબ ભાજપના ત્યારના
मंत्री अने ए बीमार था साहब एना विरुद्ध टिप्पणी करो तमे मने दुख थयु यार अने आईएमबी मिनिस्टर जावड़ेकर साहेब सामे एम के भाई यूजलेस छे ने आंतन बधी छे आ जो चेत साची होय तो मुंबई पोलीसे आनी धरपकड़ करी पार्थोदास गुप्ता नी ए चेट छे ई सप्लिमेंटरी तरीके चार्जशीट में दाखल करी छे मुंबई पोलीसे एवो दावो करे छे के साची चेट छे तपास करी लेवानी अने हवे जो हूँ हजीक पण कहूँ छूं कोई साथे विरोध न होई शके आवुं कोई करे पण नहीं डिबेट महामंथन पण महामंथन एटला माटे के एक एक वात जो नेता सामे उठावतो तो अमारा मां पण दाग होय ने साहेब जो न बोलीए ने तो अमारो धर्म लाजे साहेब एटला माटेनी वात छे भीष्म पिता जारे दुर्योधन ना हूँ एम कहूँ छू जासामां न आवत ने त्यारे कही देत के दुर्योधन शांति राख आने पांच गाम आपी दे पांडवों ने तो महाभारत न थत पण भीष्म पिता ने छेले अफसोस पण रह्यो के आ आ आ अने वात ए छे साहेब के ज्यारे द्रौपदी जी ना चीरहरण थता था त्यारे केटला लोको साहेब विचार तो करो अश्वत्थामा भीष्म पिता द्रोणाचार्य बधा बैठा था सभा में महाभारत में लखेली बात छे हूँ आपने विनती करू छू ज्यां पण खराब थतुं होय ने अहींया भाजप होय के कोंग्रेस होय के बीजी पार्टी होय आपणी जवाबदारी छे तमारी भले नेताओ होय ना तमारी जवाबदारी छे अवाज उठावजो नहीं तो भावी पेढ़ी तमने मने माफ नहीं करे वात ई छे एटले आ मुद्दे छ महानुभाव आपणी साथे जोडाया छे किशनसिंह सोलंकी भाजपना नेता छे निमिषभाई झा कोंग्रेसना नेता छे पीयूषभाई लाखाणी पूर्व जज साहेब छे अने वकील छे संजयभाई चक्रवर्ती मार्केटिंग कंसल्टंट एड गुरु छे धीमंतभाई पुरोहित वरिष्ठ पत्रकार छे दिलीपभाई गोयल पर वरिष्ठ पत्रकार छे छ छ महानुभावनो खूब खूब स्वागत छे शुरुआत संजय जी आपसे मैं करना चाहूंगा कि पहले तो ये समझने की कोशिश करेंगे क्योंकि स्वाभाविक है स्वाभाविक तौर पर आप तो एड गुरु है जो भी एड एजेंसियां है वो सोचती है कि वीटीवी की एड टीआरपी कम है तो उसको कम एड दी जाए हालांकि वीटीवी कभी एड के लिए काम नहीं कर रही है लेकिन मामला ये है कि बार्क उसकी चैटिंग ये टीआरपी घोटाला और किस तरह से उसको एड मिलती है मतलब कि मान लो कि टीआरपी ज्यादा है तो उसको ज्यादा एड मिलेगी स्वाभाविक तौर पर एड एजेंसियां भी कितने का चुना लगा चुकी होगी अपने क्लाइंट को माफ करना मुझे ये इसलिए बोलना पड़ता है क्योंकि जब वो तो डेटा देखेगी तो जी चक्रवर्ती साहब क्या कहेंगे या थैंक यू यशोधन भाई पहले मैं आपको आपको कॉम्प्लीमेंट करता हूं कि एक ऐसा टॉपिक लेके आप आए हैं जिसके बारे में कोई चर्चा करता नहीं है थैंक यू वेरी मच इंडस्ट्री में इस बारे में कोई चर्चा करने की हिम्मत नहीं रखता है तो सबसे पहले वीटीवी और आपको कॉम्प्लीमेंट करता हूं कि इस तरह का प्रोग्राम आप लेके आए इस तरह का डिबेट आप सामने लेके आए हैं अब जहां तक आपने क्वेश्चन पूछा है उसमें ऐसा है कि हमारे कंट्री में टीआरपी के अलावा कोई और पैरामीटर ही नहीं है आप चेक कर सकते हो क्योंकि ये जो 100 या 1000 या 500 टीवी के अंदर ये मशीन फिट करके आप ये पता लगाते हो कि लोग बाग ये प्रोग्राम देख रहे होंगे या ये चैनल देख रहे होंगे इसके अलावा हमारे पास कोई दूसरा पैरामीटर ही नहीं है अब ये पैरामीटर के अंदर काफी कॉम्प्लिकेशंस और काफी माल प्रैक्टिसेस हो सकती है जो हो रही है लेकिन इस डेटा के अलावा कोई डेटा ही नहीं आपके पास तो जब आप किसी क्लाइंट को रिकमेंड करते हो तो क्लाइंट खुद भी आपसे ये मांगेगा कि इस टेलीविजन की रेटिंग पॉइंट क्या है क्योंकि आपके बेसिस ही रेटिंग पॉइंट है तो रेटिंग पॉइंट जो है उसके हिसाब से करते हो आपको ये नहीं पता होता कि पीछे से कि रेटिंग पॉइंट में किसने माल प्रैक्टिस करी कौन सा चैनल क्या कर रहा है किसने किसको पैसे खिलाए और किस तरह से चैनल की रेटिंग बढ़ाई है उसके बारे में आपको कुछ पता ही नहीं होता है अगर मैं हिस्टोरिकली जाऊं मैं आपको एक इंटरेस्टिंग बात बताना चाह रहा हूं कि एक हिस्टोरिकली मैं जाऊं तो एक जमाना था 1980s में जब एक ही चैनल वो करता था दूरदर्शन और पूरी दुनिया जो है वो दूरदर्शन में रामायण चैनल देखा करती थी पूरी दुनिया वही देखती थी हम लोग कहते हैं हमारे एडवर्टाइजिंग लैंग्वेज में कि रामायण ब्रांड्स जिस ब्रांड ने उस समय एडवर्टीजमेंट करी थी वो ब्रांड बन गई बड़ी क्योंकि उसके अलावा कोई चैनल ही नहीं था देखने को बिल्कुल और पूरी दुनिया 9 बजे सब कुछ छोड़कर वही प्रोग्राम देखा करती थी तो जिसने भी एडवर्टीजमेंट का महत्व समझा उस चैनल के अलावा उसकी टीआरपी सबसे हाईएस्ट थी या जो भी कह लें आप सबसे ज्यादा व्यूअरशिप थी और व्यूअरशिप देखते हुए काफी ब्रांड्स है जैसे रसना है बजाज है टोपाज है वो सब ब्रांड बन गई बिकॉज उसका कोई कॉम्पिटिशन ही नहीं था धीरे धीरे जब आगे बढ़े आप तो अभी आपके पास 200 से ज्यादा चैनल्स हैं आप न्यूज चैनल लेते हैं तो 50 से ज्यादा चैनल्स हैं आप फ्रीक्वेंसी चैनल लेते हैं तो उसमें 100 से ज्यादा चैनल है तो अभी कंपटीशन बढ़ गया है अब कंपटीशन बढ़ने के लिए जैसे ही कंपटीशन बढ़ेगा मार्केट में
इस तरह की एथिकल इश्यूज सामने आती है। मेरे मित्र हैं यूएस में, उनसे मैं बात कर रहा था, वो आर्टिफिशियल इंटेलिजेंस में काम करते हैं, जिससे कि आप ये मॉनिटर कर सकते हैं कि कौन कैसा टीवी देख रहा है। तो उनके पास एक ऐसा चिप उन लोगों ने बनाया कि जो आप कंप्यूटर आप टेलीविजन में लगाएंगे और उसका कनेक्शन सीधे सैटेलाइट के थ्रू रहता है, और उससे पता चल जाता है कि कौन सा घर कौन सा टीवी देख रहा है और कौन सा प्रोग्राम देख रहा है, बिकॉज वो चिप आपको बता देगा, ठीक है ना। तो इस बारे में मैं बहुत एक्साइटेड हुआ, लेकिन जब मैंने चर्चा टेलीविजन वालों से करी, कई टेलीविजन नाम नहीं बताऊंगा, तो दे वर नॉट इंटरेस्टेड इन पुटिंग दैट चिप टू एनी अदर टेलीविजन, खुद ही इंटरेस्टेड नहीं थे, बिकॉज उसको करने के बाद आप कोई माल प्रैक्टिस नहीं कर सकते हैं। आज के तारीख में कोई भी प्रोग्राम, अगर पूरे दिन में एक प्रोग्राम आपका आधे घंटे का नंबर वन होता है, तो आप जो जो से चलाते हैं, मैं नंबर वन हूं, नंबर वन हूं, और ऐसा आप परसेप्शन क्रिएट करना चाहते हैं मार्केट में कि आपका चैनल नंबर वन है। आज कोई भी चैनल ऐसा नहीं जो नंबर वन नहीं बोलता होगा, उसका एक स्लॉटेड प्रोग्राम होगा, उसमें नंबर वन आ गया होगा किसी जमाने पे या एक वीक में या एक मंथ में, बट वो उसका पूरा फायदा उठाएगा और उस तरह से बात करेगा। तो मैंने कई बार कोशिश करी कि ये चिप जो है अगर लगाया जाए तो सबको सबका सारा डिबेट ही खत्म है ना, कि आपको तो सीधा दिख ही रहा टेक्निकली, लेकिन कोई चैनल नहीं लगाना चाहती उसको। तो दिस इज एक्चुअली, ये नहीं करने से क्या होता है कि इट शोज दैट ऑल चैनल्स, मैं सब किसी का नाम नहीं, ऑल चैनल्स डू नॉट वॉन्ट टू पुट सच ए पैरामीटर, इस तरह का कोई चिप लगाना ही नहीं चाहती है, उसको सफाई सफाई से काम करना ही नहीं है। तो आज के तारीख में ये तो ऐसा है कि इसके अलावा आपके पास कोई पैरामीटर ही नहीं है, उस पैरामीटर के बिना आप कर रहे हैं एडवर्टीजमेंट, तो मतलब आपको पता ही नहीं कि कहां जा रहे हो आप, मतलब आप एक ही चीज पे विश्वास कर रहे हो और एडवर्टाइजर को भी बोल रहे हो कि सर आप इसमें पैसा लगाई है, एडवर्टाइजर भी एडवर्टाइजिंग एजेंसी भी विश्वास कर रहा है, एडवर्टाइजिंग एजेंसी जो है वो उस फिगर पे विश्वास कर रही है, तो आप समझ लीजिए पूरा इंडस्ट्री कहां जा रहा है। बिल्कुल मतलब बिल्कुल, और मैं तो ये बता रहा हूँ आपको, आप जहाँ मैंने जब आपने प्रोग्राम शुरू करी तो काफी एथिकल बातें करी, और मैं हर समय ये बोलता हूँ कि बचपन में हम लोग मॉरल साइंस पढ़ा करते थे, तो लेकिन मेरे को तो लगता है कि मॉरल साइंस तब नहीं, मॉरल साइंस तो अभी पढ़ना चाहिए। बिल्कुल, मॉरल साइंस जो है ना, मॉरल साइंस की बातें तो किताबों में पढ़ी हमने, एक स्टोरी की तरह पढ़ी, लेकिन मॉरल साइंस को अब एप्लीकेबल करने की ज्यादा जरूरत है। बहुत बहुत सही फरमाया आपने, अभी बहुत जरूर है मॉरल साइंस को, जो हमने अभी पढ़ाना बंद कर दिया है, बिल्कुल बंद कर दिया है। हम ये कहते हैं कि आप सीए बनो, चार्टर्ड अकाउंट बनो, अच्छा बनो, और कैसे ज्यादा से ज्यादा बूच मारो। ये एक मैं बूच इसलिए बोल रहा हूं कि ये अपना पैटर्न है वर्ड्स, तो ज्यादा से ज्यादा किस तरह से आप घोटाला कर सकते हो वो सीखना है। ये मुझे लगता है एथिकली बात पहले होनी चाहिए। और हूँ हमें आविश धीमत भाई तुम्हारी पास है कि जेम चक्रवर्ती साहेबे कीधु एडगुरु आपड़ा के आ एक चीप छे, जे चीप खरेखर लगाड़ी देवामां आवे तो आ झंझट ज मटी जाय, कोई टूंकमां एवी रीते चीटिंग पण ना करी शके। अने कदाच चेटनी जो वात करीए अर्णब गोस्वामी अने पार्थोदास गुप्तानी, तो एमां क्यांक एवी वात छे के गवर्नमेंट एवुं इच्छी रही छे कि चीप लगाड़वामां आवे, ने एमणे कीधुं के भाई ट्राई उपर तमे दबाण करो के जेथी करीने आ लावे नहीं। एटले एमणे एवुं कहे छे चेटमां કે ભાઈ એવા તો ત્રણ પોઈન્ટ આપો કે હું કોક જોડે, ભાઈ કોણ છે એસ ખબર નથી આપણે, પણ કોઈ જોડે હું એસ નામના વ્યક્તિ જોડે આ વાત મુકાવું અને એ થાય નહીં। એટલે ટીઆરપી, હવે આ માણસ છે એ બીજી રાજ્યોમાં ચેનલો લાવવાની વાત કરતા હતા, સાહેબ આવી રીતે રાજ્યોમાં ચેનલો લાવે તો એડવર્ટાઇઝમેન્ટ બિચારા ધોવાઈ જાય કરોડો રૂપિયામાં, અને બધાને તો એમ જ આની જ ચેનલ નંબર વન છે, અને એ પછી સુશાંત સિંહ રાજપૂત ચલાવ્યા રાખે। વાત એ છે સાહેબ કે આપણા દેશને આપણે ગુમરાહ ન કરી શકીએ, પત્રકાર તો ડબલ ધાર છે તલવારની સાહેબ, એક બાજુ તમે આવો તો આપણા ઉપર લાવો તો એ માથું કપાઈ જાય, તો ડબલ ધાર છે ને પત્રકાર તો માં સાહેબ, ચારે ચાર જ્યારે ત્રણે ત્રણ પાયા હચબચે ને ત્યારે પત્રકાર તોની જવાબદારી બને છે કે આ દેશ માટે કંઈક કરવું પડે સાહેબ। તો આ ટીઆરપી અને આ વાત કઈ રીતે તમે કહો છો? ઈશુદાનભાઈ, જે ચેનલમાં આપણે બેઠા છીએ એને સેટેલાઇટ ચેનલ કહેવાય છે, સેટેલાઇટ એટલે આસમાનમાં, આપણું સ્થાન એક જમાનામાં આસમાનમાં હતું, અને અર્ણબ ગોસ્વામી જેવા પત્રકારોને કારણે આપણે એટલું પતન થયું છે આજે, કે આજે સવારથી એક મેસેજ ચાલે છે, લોકો એની ઉપર બહુ હસે છે, પણ મને ખરેખર રડવું આવે છે, છતાં તમારી સાથે શેર હું એટલા માટે કરું છું કે વીટીવીના કરોડો દર્શકોને પણ ખબર પડે। વાત જાણે એમ છે કે ઝુમખા ભી ઇતના નહીં ગીરા બરેલી કે બાજાર મેં, જીતના મીડિયા ગીર ગયા બીજેપી કી સરકાર મેં। અને આ ગિરાવટનું જો કેન્દ્રબિંદુ હોય તો એ અર્ણબ ગોસ્વામી છે, જેની આપણે આજે ચર્ચા કરી છે। તમારા માર્કેટિંગ એક્સપર્ટ ચક્રવર્તીજીએ જે વાત કરી એ ચીપની, એ ચીપ એ બહુ સાયન્ટિફિક ઉપાય છે, પણ આપણું મીડિયા મેનેજરો, મીડિયાના માધાતાઓ અને કહેવાતા અર્ણબ ગોસ્વામીઓ એટલા ચીપ છે
કે એમને આવી ચીપમાં કોઈ રસ નથી, એમને આડા ધંધામાં જ રસ છે. ટીઆરપીની જે આખી સિસ્ટમ છે બહુ સારી રીતે સમજાઈ ચક્રવર્તીએ, ચક્રવર્તીજીએ, પણ એ મારી દ્રષ્ટિએ એક ધુપ્પલ છે. ભારત જેવા કરોડો દર્શકોના દેશમાં જ્યાં કરોડો લોકો ટીવી દેખે છે, તમે જુઓ, તમે જે વી ટીવીનો મહામંથન પ્રોગ્રામ કરો છો એ તો લોકો જાણે એક ધાર્મિક કાર્યક્રમ હોય એટલી આસ્થાથી ગુજરાતના ગામે ગામમાં જુએ છે અને બહુ શ્રદ્ધા છે, જેના કેન્દ્રમાં તમે જો, કારણ કે તમે લોકોના પ્રશ્નો ઉઠાવો છો. પણ એ જ ટેલિવિઝનના, સેટેલાઇટ ટીવીના એક અન્ય માધ્યમમાં જે અર્ણબ ગોસ્વામીની આપણે ચર્ચા કરીએ છીએ, એમણે એ પ્રકારનું પત્રકારત્વ શરૂ કર્યું કે પત્રકારત્વ એમને જેલમાં લઈ ગયું, અને જેલમાં એ પત્રકાર તરીકે નતા ગયા જે લોકમાન્ય તિલક અને મહાત્મા ગાંધી ગયેલા, પત્રકારત્વને કારણે રાજદ્રોહના કેસમાં એ જુદા પ્રકારના કેસમાં ગયેલા, અને એ પછી પણ એમની જે વોટ્સએપ ચેટ સામે આવી જે મુંબઈ પોલીસની તપાસમાં બહાર આવી છે, એ ચેટમાં તો આપણે જોઈએ છીએ તો આપણને લાગે કે કયા પ્રકારનો આ માણસ છે, આ પત્રકાર છે કે એક સાયકિક છે. સ્વાભાવિક છે, ટેલિવિઝન ચેનલ ઉપર જે રીતે ચીસાચીસ કરતા હતા એ ઉપરથી આપણને શંકા જતી જ હતી કે આ ભાઈનું મગજમાં સંતુલન કંઈક ગુમાવેલું છે. પણ ચેટમાં તો આપણને ખબર પડી કે નરેન્દ્ર મોદી જેવા દેશના આટલા મોટા નેતા અને વડાપ્રધાન માટે જે ભાષામાં વાત કરે છે કે એનએમ મને એમની ગુજરાતી કવિતાઓ મોકલે છે ને એ બહુ બોરિંગ વસ્તુ છે, પણ શું કરીએ હવે, ધંધા એ કરના પડતા. નરેન્દ્ર મોદી માટે આ માણસ આ ભાષામાં વાત, પ્રધાનમંત્રી માટે, પ્રધાનમંત્રી માટે વિચાર કરો, આપણા આપણો દેશનો સાહેબ નાક છે, આસ્થાનું કેન્દ્ર છે, એના માટે આ માણસ. અને પાછું એ બીજેપીનો ભગત કહેવાય છે, બીજેપીના ભક્તો જે છે, જે સપોર્ટર્સ, એ લોકો માને છે કે આ ભક્ત શિરોમણી છે, આને કારણે જ બીજેપીને આટલા બધા વોટ મળે છે. હિન્દુત્વની વાત કરે છે, એણે સૌથી મોટી શરમજનક સ્થિતિમાં મોદી સરકારને મૂકી દીધી છે એ આ પુલવામા હુમલાની બાબતમાં. એ રીતની વોટ્સએપ ચેટ છે કે જાણે એમ લાગે કે પુલવામા હુમલાની બધી માહિતી અર્ણબ ગોસ્વામીને હતી થતા પહેલાથી, અને એક જાણે રાજકીય ષડયંત્ર હતું એ બીજેપી સરકારે કરાવડાવ્યું. હવે અર્ણબ ગોસ્વામી જે બીજેપીનો મોટો પ્રચારક ગણાતો હતો આરએસએસની ચડ્ડી પહેર્યા વગર, એ અત્યારે બીજેપી માટે, મોદી સરકાર માટે મોટી લાયબિલિટી, જવાબદારી બની ગયો છે. જેટલી માટે કેવી ભાષામાં વાત કરે છે, સ્મૃતિ ઈરાની માટે કેવી ભાષામાં વાત કરે છે, વર્તમાન જે અત્યારના આપણા માહિતી પ્રસારણ મંત્રી છે જાવડેકર, એના માટે કેવી ભાષામાં વાત કરે. વિચાર કરો કયા કઈ ઓર્બિટમાં આ અર્ણબ ગોસ્વામી નામનો ગ્રહ ઘૂમતો હશે. અને મારી દ્રષ્ટિએ આપણા બધા પત્રકારો માટે, પત્રકારત્વ માટે આ એક શરમજનક વસ્તુ છે. અને એ અત્યાર સુધી ટેલિવિઝન સ્ક્રીન ઉપર એક્સપોઝ થતો હતો, પણ વોટ્સએપ ચેટના કારણે હવે પોલીસે પણ એને એક્સપોઝ કર્યો છે કે કઈ જાતનું આ વ્યક્તિત્વ છે. આમ છતાં એને કોઈ શરમ નથી. અત્યારે આપણે વી ટીવી ઉપર ચર્ચા કરીએ છીએ, એ વખતે એના ટીવી ઉપર હજી એનું ઢોલ વગાડે જાય છે, અને એ માને છે કે એ કહે છે એ જ સાચી વાત છે. બહુ દુઃખની વાત એ છે મિત્રો, જો કર્મ છે ને કોઈને છોડતું નથી, બહુ ક્લિયરલી વાત માનું છું અને મારો જાત અનુભવ છે સાહેબ. પ્રિન્સિપલ્સ ઓફ કર્મ કોઈને છોડતું નથી, એ પછી કોઈ અધિકારી હોય, કોઈ નેતા હોય, કોઈ પત્રકાર હોય. અને એટલા માટે ભગવાનની દ્રષ્ટિમાં તો આપણે એના સંતાનો છીએ, ઈશ્વરની દ્રષ્ટિમાં. અને આપણે ગીતા, મહાભારત, રામાયણ આ બધા માનીએ છીએ, એમને એમ એથી આપણા શાસ્ત્રો જ હશે. ભલે આપણે અંગ્રેજી વાંચતા હોઈએ એટલે આપણે એમ કહીએ કે ના ના આ તો અંધશ્રદ્ધા નથી. અંધશ્રદ્ધા તો એ છે કે આપણે જે ન હોય વસ્તુને પછી તમે કરવા જાઓ. પણ મુદ્દો એ છે કે જ્યારે વાત કરીએ છીએ સાચા પત્રકારની, ત્યારે દિલીપભાઈ આ આખી ઘટનામાં ખરેખર શરમજનક વાત છે કે ચોથો સ્તંભ છે એ રૂપિયાની લાલચ હોય કે કોઈ પણ હોય કે એડની લાલચ હોય કે જે પણ વાત થઈ હોય એમ કહું છું. પણ તમે આ હદે આવી સ્થિતિએ મને લાગે છે કે ખરેખર આપણે એક વસ્તુ યાદ રાખવી પડશે, દરેક ક્ષેત્રમાં કેટલાક એવા તત્વો હોય છે જે આખા ક્ષેત્રને બદનામ કરતા હોય, એને આપણે અલગ તારવીને એની ચર્ચા કરવી જોઈએ. આજે વીટીવી બી સારું કર્યું કે આપણે મીડિયાની પણ ચર્ચા કરવી પડે, મીડિયામાં બીજા નાની મોટી, પણ યાદ રાખવાનું છે કે હજી સુધી આ દેશમાં સાચું પત્રકારત કરનારા બચ્યા છે. એ છે એની સંખ્યા વધારે હોવી જોઈએ. અત્યારે ક્યારેક એવું લાગે છે કે એ ડરને કારણે એટલે મજબૂરીને કારણે કે નથી. તો દાખલા તરીકે રાડિયા ટેપ આવી તો કેટલો બધો બૂમરાણ થયું, તો આજે ઓછામાં ઓછું બૂમરાણ થાય કે આ જ પ્રકારની વાતો એમાં હતી. એટલે હજી બી સારા મીડિયા બચ્યા છે, અને એ સારા મીડિયા કયા છે એના તરફ લોકોનું ધ્યાન દોરવું જરૂરી છે, જેથી એનું એક મોરલ વધે. અને મીડિયાની કેટલી જરૂર છે અને તટસ્થ મીડિયાની કેટલી જરૂર છે એ તરફ આપણે ધ્યાન રાખવું. એટલે આપણે જ્યારે પણ અર્ણબની વાત કરીએ ત્યારે અર્ણબનો કિસ્સો છે, એ કોઈની ચમચાગીરી કરનારા કે કોઈની ભક્તિ કરનારા કે કોઈના એ કરનારા મીડિયાની વાત છે, સાચા મીડિયાની વાત નથી. એ ભેદ કરવો જરૂરી છે. બીજું,
આ તો રાડિયા ટેપ કરતા બી મને લાગે છે બહુ નીકળશે, 500 પાના છે, બધા ખોખા ખોખા કરીને શોધી રહ્યા છે, એટલે બહુ જાતભાતનું આવવાનું છે. ધીમંતે બહુ સારી બાબત ધ્યાન દોરી. એક બીજી એવી જ વાત હું એ કહું કે એમણે એવું પણ કહ્યું છે કે ઇકોનોમીની તો વાટ લાગી ગઈ છે અત્યારે આ સરકારમાં, પણ મારાથી તો બોલાય એવું નથી, એટલે આ બધું બહુ એમાં ભોપાળું બહાર આવી રહ્યું છે. પણ એના કરતા બીજી જે કેટલી ખતરનાક બાબત છે, એની તપાસ નથી, તપાસ થઈ રહી છે, આગળ નથી વધી રહી. એક બહુ આ TRPના સંદર્ભમાં બે વસ્તુ ખાસ કહેવાની છે. YS કુરેશી આપણા ઇલેક્શન કમિશનર પણ રહી ચૂક્યા, એ દૂરદર્શનમાં હતા, એ દૂરદર્શનમાં હતા એટલે એટલા વર્ષો પહેલા એમણે આ ટેમ હતું ત્યારે, TRP નહોતી ત્યારે જ એને ધ્યાન દોર્યું હતું. આ સિસ્ટમ બહુ નુકસાનકારક છે અને કોને વધારે નુકસાન થતું હતું, દૂરદર્શનને નુકસાન થતું, કારણ કે ત્યારે જે પ્રાઇવેટ ચેનલ આવી હતી ટેમ વખતે એને એવી રીતે મેન્યુપ્યુલેશન કરવાની શરૂઆત કરી હતી. કેટલાક કોર્પોરેટ મીડિયાએ, એટલે એ બી આપણે ઈશુદાનભાઈ યાદ રાખવું પડશે, આ કોર્પોરેટ મીડિયા જે ઘૂસ્યું છે ને એ સાચા મીડિયાને નુકસાન કર્યું છે, એ દૂરદર્શનને કરોડોનું નુકસાન કરે છે. તમે આ ટેમ સિસ્ટમ બંધ કરાવો એવું કુરેશીએ કહેલું DD પ્રસાર ભારતીના અધિકારી તરીકે, છતાં એને ધ્યાનમાં નહોતું આપે. હવે શું થયું છે, ટેમનું નામ બદલી અને બાદ કરવાનું એ છે, ચીપની વાત નીકળી. એક બીજો એના જેવું બીજું સૂચન પણ હતું, આપણે જયારે ડિજિટાઇઝેશન આવ્યું અને આપણે સેટટોપ બોક્સ લગાડવાની વાત કરી હતી, ત્યારે સેટટોપ બોક્સમાં આપણે જયારે ડિજિટાઇઝેશન, એનો મતલબ એ છે ટુ વે કોમ્યુનિકેશન થઈ શકે. તો તમે જે ચીપ TVમાં લગાડવાની છે એવી જ પોસિબિલિટી સેટટોપ બોક્સમાં બી થઈ શકે, કારણ કે તમને એ સિગ્નલ પાછા મોકલી શકે, ટુ વે કોમ્યુનિકેશન છે. એનું પણ સૂચન હતું કે જેટલા બી સેટટોપ બોક્સ છે એમાં તમે ટુ વે કોમ્યુનિકેશન ગોઠવો તો તમને આપોઆપ કોણ શું જોવે છે ખબર પડી જાત. પણ એવું નથી થયું. આ જે મશીન મૂકે છે મીટર તરીકે, એ મીટર કુરેશી એવું કહું છું કે મેં તો જોયું છે અને એટલું બધું એ વાહિયાત છે, એટલું બધું એમાં મેનિપ્યુલેશન કરી શકાય છે કે સૌથી વધારે નુકસાન. એક એનાથી બી મોટું નુકસાન એ મને લાગે છે ફ્રી ડીશની વાત છે. DD એક ફ્રી ડીશ આવે છે એમાં જેની ચેનલ આવે એને સ્વાભાવિક છે વધારે વ્યુઅરશીપ મળે. એક એવું મોટું કૌભાંડ થયું છે કે એની બાજુનો જે સેટેલાઇટ છે, TV ફ્રી ડીશની બાજુમાં જે સેટેલાઇટ આવે છે એની બાજુમાં બીજી એક DTH સર્વિસ આપતી કંપનીની સેટેલાઇટ પણ છે, એમાં આર્નબની ચેનલ અને બીજા એક મોટા ગ્રુપની ચેનલો એમાં ગોઠવાઈ ગઈ હતી. અને હા, અને એના સિગ્નલ આવતા હતા જેતા ફ્રી ડીશમાં મફતમાં મળે. તમારે ફ્રી ડીશમાં આવવું હોય તો 6.5 કરોડથી 12 કરોડની બોલી લગાવવી પડે. એ 50-52 કરોડ રૂપિયાનું નુકસાન દૂરદર્શનને આ અર્નબ અને એની કોર્પોરેટ મીડિયા અને શાસક પક્ષના એનો એજન્ડા ચલાવનાર TVને થઈ રહ્યો છે. એની ફરિયાદ થઈ છે. મજાની વાત એ છે કે એની ફરિયાદ IB થયેલી છે, એ પડી છે, આગળ નથી વધી. 2017 ફરિયાદ થઈ છે અને આ ચેટમાં પણ ઉલ્લેખ છે કે રાજ્યવર્ધન રાઠોડે એવું કહ્યું છે કે આ ફાઇલ હું આગળ વધવા નહીં દઉં. એટલે આમાં બહુ બધી, હા, રાજ્યવર્ધન રાઠોડે એને ખાતરી આપી છે કે આ જે ફરિયાદ થઈ છે ફ્રી ડીશનો ઉપયોગ કરીને 50-52 કરોડ રૂપિયાનું નુકસાન દૂરદર્શને કરાવવાનું છે, એ ફાઇલ હું આગળ નહીં વધવા દઉં. એટલે આમાં મને લાગે છે રાડિયા ટેપની જેમ એક પછી એક જેમ બહુ બધા લોકોને છાંટા ઉડવાના છે. પણ ફરી એકવાર, અને ઈશુભદનભાઈ વારંવાર તમે કહેજો, હું બી કહીશ અને ધીમન જેવા પત્રકારો કહેતા કરશે, મીડિયામાં ભેદ કરજો, તટસ્થ મીડિયા ઘણા બધા છે એને સપોર્ટ કરવાની જરૂર છે. બિલકુલ, તમે આ કોર્પોરેટ મીડિયા જે એક જ તરફી એજન્ડા ચલાવવા માંગે છે એ આપણા સમાજ માટે, લોકશાહી માટે બહુ નુકસાન ખતરનાક છે. મિત્રો, હું VTV જોવાની શું કામ અપીલ કરું છું? TRP તો મેં પહેલા પણ કહ્યું કે મારે TRPની જરૂર જ નથી, તો શું કામ ખબર છે? કે સમાજને જાગૃત કરવો છે, લોકોને જાગૃત કરવો છે, તો તમારો સાથ સહકાર એટલો જરૂરી છે. અને જરૂરી એટલે શું, કારણ કે તમને ખબર પડે. આ તમે ગુજરાતી મીડિયામાં આ જોયું ક્યાંય? મને પહેલા કહો તમે, તમને તમારે ભેદ તો પાડવો પડશે ને. તમારે કોઈનો વિરોધ નથી કરતો, મારો હોય પણ નહીં અને મારો કોઈ કોમ્પિટિટર છે પણ નહીં અને ભવિષ્યમાં પણ નહીં હોય. પણ મારો જે મિશન છે કે એક એક નાગરિકને મારે જાગૃત કરવા છે, એક એક મુદ્દાઓને લઈને. માની લો કે પોલીસ છે, તમને મારી ન શકે. તમે કહ્યું ને કે પોલીસ હાથ ન ઉપાડી શકે, ભલે ગુનેગારો કોર્ટ તમને અદાલત છે સજા કરી શકે, પોલીસ ન કરી શકે. તો આવી ઇન્ફોર્મેશન માહિતી તમે રાજા હરિશ્ચંદ્ર ઉપર કર્યું, પછી આ રવિવારે હું પદ્માવતી ઉપર કરું છું કે પદ્માવતી દેવી શું હતા આપણા સાહેબ. આવી બધી વાત, અને એટલા માટે સાહેબ મારે ચારે બાજુથી લડવું પડે છે. સંસ્કૃતિ બચાવવાની છે, સમજો, તમને જાગૃત કરવાના છે, આપણી ખાનદાની બચાવવાની છે, આપણે સાચા સમાચારો તમને બતાવવાના છે, સાચા સમાચારો. કારણ કે અત્યારે બધા બહુ બધા ફૂટી નીકળેલા હોય છે. અમને કીધું ને કે TRP એના હાથમાં હોય સાહેબ, ચેનલો કરે, બીજા દિવસે નંબર વન આવી જાય, એટલે બીજા ચેનલો એમ થાય કે આ બતાવે છે સુશાંત, એ નંબર વન છે. એક મોટી ચેનલ એમાં અમને કીધું ને કે DD Free, આજે હું મારે જાહેરમાં કહી દઉં કે DD Free વાળા બતાવવા માટે કરોડો રૂપિયા ચૂકવવા પડે પ્રાઇવેટ વાળાએ.
આ તમને બહુ ક્લિયર કહું છું, દિલીપભાઈ વાત કરી, લીલામી કરાય છે, 7 કરોડમાં લીલામી થાય છે, આપવા પડે. આ લોકો ફ્રીમાં બતાવે છે આ રિપબ્લિક ને બધા, સમજ્યા? હવે એ બતાવે એ તો સરકારને નુકસાન થયું, અને સરકાર કોણ? તમારી મારી સાહેબ, તમારા મારા ટેક્સ થી ચાલનારી સરકાર. અને એમાં દિલીપભાઈએ કીધું કે એની ચેટમાં એવું છે કે ત્યારના આઈએનબી મિનિસ્ટર રાજેન્દ્ર જીવર્ધન રાઠોડ એમ કે છે એને કે ભાઈ આપણે કઈ કરીશું નહીં, ફાઇલ હલાવીશું નહીં. અને હજી પણ એ ચેનલો ડીડી ફ્રી ઉપર ચાલુ હશે, એ ચૂકવતા નથી કરોડો રૂપિયા. આવીશ, તમારે તમારો ટર્ન આવશે. બિલકુલ કરેક્શન છે કે ધેર ઇઝ અ પ્રોસેસ ફોર ધ ડીડી ઇન્સેટ 1, 2, B, C, જે પણ આપણા ઉપગ્રહો છે બધી જ ચેનલોને એમાં જવા માટેની પરમિશન છે. એક ટાઈમ ફ્રેમ છે, એ ટાઈમ ફ્રેમ એટલે ટાઈમ લિમિટ આપી છે દરેક ચેનલો માટે, એ ટાઈમ લિમિટ પૂરી થાય અને કન્ટિન્યુ કરવામાં આવે એ ખોટું થયું છે. પાણી જેવા ઈસુદાન ગઢવી જેવા પત્રકારો લોહી પાણી સાંભળો, રિસ્પેક્ટફુલ મારી વાત સાંભળો, લોહી પાણી એક કરે છે પણ એ 6 કરોડ રૂપિયા ડીડી આપી એક્સપાયરી ડેટ ભૂલી ગયા, ડેટની વાત નથી, 6 કરોડ રૂપિયા ઈસુદાન ગઢવી કે વીટીવી ફ્રી ડીશ ડીડીને આપી શકતા નથી. અને જે અર્ણબ ગોસ્વામીનું રિપબ્લિક છે અને ઝી ટીવી છે જેના માલિક બીજેપીના એમપી પણ છે બીજેપીના સપોર્ટથી, એ લોકો 5 પૈસા આપ્યા વગર ડીડી ફ્રી ડીશમાં ઘૂસેલા છે. દિવેનભાઈ એમાં બીજેપી ઉપર નથી, લોહી પાણી એક કરીએ અને અર્ણબ અને ઝી ટીવી નંબર 1 થઈ જશે. સિગ્નલ સિગ્નલ ની જે વાત હતી એ ગેરકાયદેસર હતો, એક મિનિટમાં બંધ થઈ જાય ને, ફરિયાદ થઈ છે, ફરિયાદ આગળ તો વધવી પડે ને, ફરિયાદ થઈ છે, અધિકારીઓ ફરિયાદ કરી છે, પણ ફરિયાદ એમ એ તો એવું કહે છે કે રાજ્યવર્ધન રાઠોડ કે આપણે હમણાં બાજુમાં રાખીશું, ફરિયાદ આગળ વધારે. અને તમે જો સાચી કામગીરી કરો તો કાલે બંધ કરો, ખબર પડે ફરિયાદ આગળ વધારે. જે ચેનલ બીજેપી ના ઢોલ વગાડે એ પ્રજાના પૈસા બગાડીને પણ ડીડી ફ્રી ડીશમાં ઘૂસી જાય, અને અમે જે સાચી વાત કહીએ એ લોકોની સાથે મહામંથન થતું હોય, ડીડી ફ્રી સત્યની સાથે મહામંથન થતું હોય, ધીમંતભાઈ 120 કરોડ રૂપિયાના મહામંથનના વીટીવીના ઈસુદાનભાઈના આટલા આટલા અથાગ પ્રયત્નોથી કામ થતું હોય એને તમે બીજેપીનો પ્રચાર કીધે ગણી શકો? રિપબ્લિક અને ઝી ટીવી બીજા મહાનુભાવને લઈ લઉં, લાખાણી સાહેબ છે, પૂર્વ જજ પણ છે, વકીલ પણ છે. પિયુષભાઈ એક વાત સમજવાની કોશિશ કરવી છે કે એક ચેટ જે આવી જે બહુ ગંભીર છે, સાચી ખોટી હજી તપાસ ચાલે છે, પણ ઓફિશિયલી સિક્રેટ એક્ટ છે સાહેબ. જ્યારે પુલવામાની જે જ્યારે વાત કરી રહ્યા છે ચેટમાં, ત્યારે મને બહુ આશ્ચર્ય થયું કે પત્રકાર હું ગમે તે હું મારા સાહેબ આજે પણ હું કહું છું કે આજે પણ મારા મોટા મોટા મંત્રી કે અધિકારીઓ સાથે બહુ ગરાબા સંબંધો હોય, છતાંય એ સંબંધો કેવા હોય ખબર છે? પવિત્ર સંબંધો હોય. એક પણ ફાઇલ ઈસુદાન ગઢવી કોઈને આવે ને લેવાય, હું કહું છું મંત્રીને મને લાત મારીને કાઢી મૂકજો સાહેબ, મારા સંબંધો સંપૂર્ણ પવિત્ર હોવા જોઈએ, વીટીવી જનતાની ચેનલ છે. તો સવાલ એ છે કે ઇન્ફોર્મેશન તમે હોય પણ કેવી હોય કે ભાઈ આ બદલીઓ થવાની છે, આ ત્યાં સુધી વાંધો ન હોય, કારણ કે જનતાને આ તો સાહેબ એમણે એવું કીધું કે બહુ મોટું બીક થશે અને પુલવામા જેવું એટલે એટેક આપણે કરી એર સ્ટ્રાઇક કરવાના છીએ. અને સાથે સાથે સાહેબ મને પીડા એ છે કે માની લો કે પાકિસ્તાન વાળા આ લોકોની કદાચ ચેટ ત્યારે જ કબજે કરી લીધી હોત તો થાય શું આપણી હાલત, આપણા જવાનોની શું હાલત, એટલે આમાં શું થઈ શકે? યસ, ઈશુદાનભાઈ સૌથી પહેલા તો તમને ખૂબ ખૂબ અભિનંદન, થેન્ક યુ સાહેબ કે આ વિષય પસંદ કર્યો. મીડિયાની જે બ્લેક સાઇડ છે એને પોઈન્ટ આઉટ કરવાની હિંમત કદાચ આપ સિવાય બીજા કોઈ ન કરી શક્યા હોત, એટલે ખૂબ ખૂબ અભિનંદન છે. એક ફિલોસોફરનું બહુ સરસ વાક્ય છે, વિષયાંતર થાય છે, કે જ્યારે તમે કોઈ સામે એક આંગળી ચીંધો છો ત્યારે બાકીની 3 આંગળી ઓટોમેટિક તમારા તરફ વળી જાય છે, ભૂલવું ન જોઈએ. એટલે મીડિયા જ્યારે લોકોના પ્રશ્નોને ઉજાગર કરતી વખતે ઘણી વખત કોઈ સામે આંગળી ચીંધવાનો પ્રશ્ન આવે પણ ખરો, પણ એ વખતે એ પોતાની નૈતિકતાને ભૂલવી ન જોઈએ, એ મહત્વનું છે. હવે લીગલ આસ્પેક્ટ ઉપર જતા પહેલા હું થોડો બેકગ્રાઉન્ડ આપી દઉં કે ટીઆરપી વધારવા માટે અનએથિકલ વે લેવા બાબતે અર્ણબ ગોસ્વામી સામે ઓલરેડી કેસ થયેલો જ હતો. એમાં હમણાં જ પોલીસે 11 જાન્યુઆરી 2021 એડિશનલ ચાર્જશીટ રજૂ કરી, અને એ એડિશનલ ચાર્જશીટમાં 1000 પેજ તો એવા છે કે જે અર્ણબ ગોસ્વામી અને બ્રોડકાસ્ટ ઓડિયન્સ રિસર્ચ કાઉન્સિલ પાર્થ દાસ ગુપ્તાના વચ્ચેની જે ચેટ છે એના 1000 પેજ ચાર્જશીટમાં મૂકવામાં આવી. સૌ પ્રથમ આની એક ઇફેક્ટ હું આપનું ધ્યાન દોરી દઉં કે જયારે ચાર્જશીટના પાર્ટ તરીકે આ ચાર્ટ મૂકવામાં આવી છે ત્યારે એ પબ્લિક ડોક્યુમેન્ટ બની ગયો કોર્ટમાં, અને ભારતની 125 કરોડની પબ્લિકમાંથી કોઈ પણ વ્યક્તિ એની ખરી નકલ અદાલત પાસેથી લઈ શકશે.
એટલે નાવ ઇટ બીકેમ પબ્લિક ડોક્યુમેન્ટ, એની શું ઇમ્પેક્ટ આવે આપ સમજી શકો છો. બીજું કે અહીં પ્રશ્ન એ આવે છે કે કોઈ માહિતી પત્રકાર પાસે આવી, ઓફિશિયલ માહિતી, ઓથેન્ટિક માહિતી, અને એ એના દર્શકો સુધી ઝડપથી પહોંચાડવાનો પ્રયત્ન કરે તો એમાં કશું ખોટું હોઈ શકે નહીં, કારણ કે એ હેલ્ધી કોમ્પિટિશન હોઈ શકે ચેનલો વચ્ચે, જે યોગ્ય છે, એમાં કોઈ પ્રશ્ન નથી. પણ ટીઆરપી વધારવા માટે ખાનગી માહિતી છે એને લીક કરી અને એનો લાભ લેવાની કોશિશ કરવી પોતાના સ્વાર્થ માટે દેશની માહિતી, તો એની લીગલ કોન્સિક્વન્સી શું આવી શકે અને શું હોઈ શકે? દાખલા તરીકે આ જે અર્નબ ગોસ્વામીની બાબત છે એમાં પુલવામાનો હુમલો, સર્જિકલ સ્ટ્રાઇક, બારકોટનો હુમલો, જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 દૂર કરવા અંગેની બાબત, આ બધી ખાનગી માહિતી, સંવેદનશીલ મુદ્દાની માહિતી એમની પાસેથી એડવાન્સમાં આવી ગઈ. બનાવ બને એ પહેલે એને જાણકારી થઈ ગઈ, એની આ વોટ્સએપ ચેટ ઉપરથી નક્કી થાય છે. તો પ્રશ્ન એ આવે છે કે એ માહિતી એની પાસે આવી કઈ રીતે? કારણ કે આ એટલી બધી સંવેદનશીલ અને ખાનગી અને ગોપનીય માહિતી હતી કે જો કોઈ પત્રકાર પાસે એ આવી તો એ કા તો સંબંધિત મિનિસ્ટ્રીમાંથી આવી હોય અથવા સંબંધિત અધિકારી પાસેથી આવી હોય. તો એ માહિતી જે આપનાર છે એ પણ એટલા જ જવાબદાર બનશે કાનૂની રીતે, કારણ કે ખાનગી માહિતીને લીક કરવી એ ઓફિશિયલ સિક્રેટ એક્ટની કલમ 4 હેઠળનો ગુનો બનશે, જેમાં 14 વર્ષ સુધીની સખત કેદની સજાની જોગવાઈ છે. અને આપણે સૌ જાણીએ છીએ એમ દરેક નેતાઓ, દરેક પ્રધાનો એમના હોદ્દો સ્વીકારે ત્યારે એ ગુપ્તતાના શપથ લેવામાં આવે. બિલકુલ. એટલે જો એમના તરફથી કોઈ મિનિસ્ટ્રીમાંથી માહિતી લીક થઈ, અધિકારી પાસેથી કે મિનિસ્ટર પાસેથી, વોટસએવર, કોઈ પોલિટિકલ એજન્ડામાં હું નથી પડતો, બિલકુલ, પણ જો માહિતી મિનિસ્ટ્રીમાંથી લીક થઈ હોય તો જવાબદાર મિનિસ્ટર એની જે શપથ લીધા છે એ શપથનો ભંગ કર્યો ગણાશે. અને એવા કિસ્સામાં સુપ્રીમ કોર્ટે બાલાકૃષ્ણન પિલાઈના કેસમાં એવા શબ્દો વાપર્યા કે શપથ લેનાર વ્યક્તિ જો શપથનો ભંગ કરીને કોઈ માહિતી લીક કરે તો એણે માત્ર ઓથનો બ્રીચ નથી કર્યો, શપથનો બ્રીચ નથી કર્યો, પરંતુ એણે આ દેશની પ્રજાના ફેઇથનો ભંગ કરી અને પ્રજાની સાથે ફ્રોડ કર્યો છે. આ સુપ્રીમ કોર્ટના શબ્દો છે જજમેન્ટના, કે શપથનો ભંગ કરનાર નેતા માત્ર શપથનો ભંગ નથી કરતા પણ દેશની પ્રજાના વિશ્વાસનો ભંગ કરે છે અને એ દેશની પ્રજા સાથે મોટો ફ્રોડ ગણાય છે. એટલે એની એ રીતે પણ નૈતિક વેલ્યુ ઘણી બધી છે. કાનૂની રીતે જોઈએ તો શપથ જે આપવામાં આવે છે બંધારણના આર્ટિકલ 13 નીચે આપવામાં આવે છે, અને એનો જો ભંગ કરવામાં આવે તો બંધારણના આર્ટિકલ 191 હેઠળ એ સંબંધિત મિનિસ્ટર ડિસ્ક્વોલિફાઈડ થઈ શકે છે. અચ્છા જી, આ બંધારણીય જોગવાઈ છે. એટલે એ આ માહિતી આપનારની જે ગંભીરતા છે એ પણ આપણે સમજવી જોઈશે. બીજું પ્રશ્ન એક એવો પણ આવે કે જો માહિતી એક ચોક્કસ પત્રકારને આપવામાં આવી, કોઈ પણ વ્યક્તિ દ્વારા, કોઈ પણ અધિકારી દ્વારા, કોઈ પણ મિનિસ્ટર દ્વારા, વોટસએવર, તો એ મિનિસ્ટર કે એ અધિકારી કે જવાબદાર વ્યક્તિ જે છે એમણે આ અર્નબ ગોસ્વામીને જે માહિતી આપી એણે પાકિસ્તાનના પ્રમુખ વડાપ્રધાન જે છે ઇમરાન ખાન એને નહીં આપી હોય ની શું ખાતરી? બીજા કોઈને નહીં આપી હોય ની શું ખાતરી? દેશની વસ્તીમાંથી બીજા કોઈને નહીં આપી હોય, વિદેશના કોઈને નહીં આપી હોય એની શું ખાતરી? એટલે એ વધારે બહુ ગંભીર મામલો બને છે કે દેશની અતિશય સંવેદનશીલ મુદ્દાની માહિતી લીક થઈ. એ લીક થવા માટે જે કોઈ જવાબદાર હોય એની સાથે બહુ સખત રીતે કામ લેવું જોઈએ અને કાયદામાં એવી જોગવાઈ પણ છે. બીજું કે ઓફિશિયલ સિક્રેટ એક્ટની કલમ 8 એવી જોગવાઈ છે કે કોઈ વ્યક્તિ પાસે આવી કોઈ માહિતી આવે તો એમણે એ માહિતી તરત જ પોલીસને જાણ કરવી જોઈએ. હી ઇઝ ડ્યુટી બાઉન્ડ ટુ ઇન્ફોર્મ ધીસ ઇન્ટિમેશન ટુ ધ પોલીસ. એ ન જાણ કરી તો એ પણ કલમ 8 નીચેનો ગુનો બને, જેમાં 3 વર્ષ સુધીની સખત કેદની જોગવાઈ છે. એટલે અર્નબ ગોસ્વામી પાસે બાય હુક ઓર કુક માહિતી આવી ગઈ હતી, તો એ માહિતી એણે પોતાની ટીઆરપી વધારવા માટે, પોતાના સ્વાર્થ માટે ઉપયોગ લેવામાં લેવાને બદલે એણે કલમ 8 હેઠળ એ માહિતીની જાણ કરવી જોઈતી હતી પોલીસને દેશના હિતમાં. કાર્યવાહી તો થશે, તો કાર્યવાહી તો થવા પાત્ર થાય છે પ્રાથમિક રીતે. બિલકુલ. તો મિત્રો, રાહુલ ગાંધીએ આક્ષેપ કર્યો, આજે કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને આપણા આઈએનબી મિનિસ્ટરે પણ કહ્યું છે. એકાદ બાઇટ સાંભળી લઈએ રાહુલ ગાંધીની કે એમણે શું આક્ષેપ કર્યો છે. જી, પેટ્રિયોટિક અબાઉટ પુટિંગ આર એરફોર્સ એટ રિસ્ક. ધેર ઇઝ નથિંગ પેટ્રિયોટિક અબાઉટ ટેકિંગ પોલિટિકલ એડવાન્ટેજ સો દેટ અવર એરક્રાફ્ટ ગેટ શોટ ડાઉન, સો દેટ ધ પાકિસ્તાનીઝ નો દેટ આર એરફોર્સ ઇઝ કમિંગ. રાઈટ?
Mr. Arnab Goswami knows. If it was on his WhatsApp, I assume the Pakistanis also know it. It's not a very big jump. Right? So it is a criminal action, and that investigation should begin. I want to know whether it was the Prime Minister of India who told Arnab Goswami, or it was the Defence Minister, or it was the Home Minister, or NSA. I want to know which one of those people told this man. And this is a criminal action. So that... મિત્રો આમનો વાત એવી છે કે મોટા ભાગે પાંચ વ્યક્તિઓને આ ખબર હોય આવી આવી ટોપ સિક્રેટ વાત એમાં સંરક્ષણ પ્રધાન આવી જાય ને એચએમ આવી જાય ને એનએસએન આવી જાય એ પાંચમાંથી કદાચ લીક થઈ હોય તો તપાસ એમની મત છે કે ઉપર કે ભાઈ ક્રિમિનલ એ છે અને આઈએનબી મિનિસ્ટરે આ મામલે શું કીધું એમને પણ જરા સાંભળી લઈએ વો આજ કા અભી વિષય નહીં વો મેં આઈએનબી મેં આવો हम जरूर आपको बताएंगे आईएनबी मिनिस्टर ने कीधु कि आपणो आजनो एटले जे प्रेस कॉन्फरन्स एमणे करी थी जेपी नड्डा जी उपर ने राहुल गांधी उपर कि आजनो विषय नथी ए तमे आईएनबी में आवजो एटले आपणे चर्चा करीशुं हवे आजे बीजो दिवस थयो पण हजी कोई चर्चा थई नथी पण मुद्दो ए छे मित्रो मारी अपील छे हाथ जोड़ी अने बहु पॉजिटिवली लेजो कोई सरकार के नेता विरुद्धनो आ मामलो नथी पण पत्रकारो तरफ पण मारी अपील छे हाथ जोड़ी कि आपणे एटला पण स्वार्थी न थईए કે આપણા જવાનોના મૃત્યુ ઉપર આપણે જશ્ન મનાવીએ હું એમ કહું છું ક્યારે ન થવું જોઈએ અને ક્યારે એ વિચાર ન આવવો જોઈએ સાહેબ જે દિવસે આ ઘટના હતી મારું મહામંથન હતું કાલાવડ સાહેબ મને ખબર પડી મહામંથન શરૂ કરતા પહેલા મેં આ જવાનોના માટે બે મિનિટ મૌન પાડ્યું હતું અને કાલાવડની આખી જનતા આજુબાજુની આખી જનતા જોડાઈ હતી સાહેબ હજારોની સંખ્યામાં એ લોકો હતા એ બધા સાક્ષી હતા ત્યારે આ દુર્ઘટના હતી આપણે જવાનો જ્યારે 42 કે 44 મૃત્યુ પામ્યા શહીદ થયા હતા અને એમના ફેમિલીને પણ વંદન આ ચેતમાં એવું છે કે જવાનો જે શહીદ થયા છે એમાં એને એવું છે કે આમાં ખૂબ ટીઆરપી આપણી વધી ગઈ હા હા શું વાત છે એક નાનકડા વિરામ બાદ આવીએ છીએ ભાજપ કોંગ્રેસના નેતાઓને હવે આપણે લેશું વિરામ બાદ મિત્રો ફરીથી આપનું સ્વાગત છે કિશનસિંહજી એક વાત સમજવાની કોશિશ એ કરવી છે કે એક તો આ ચેટ વાયરલ થઈ છે મુદ્દો બહુ ક્લિયર છે કે આમાં ક્યાંય અત્યારે ભાજપ સરકાર નું ક્યાંય કાંઈ નથી પણ આ માણસ જે ભાજપ સરકાર એવું માનતી હોય આમાં બહુ ક્લિયર કટ છે કે કેટલાક પત્રકારો આમ ઝૂકતા હોય કેટલાક પત્રકારો આમ ઝુકાવ રહેતો હોય આવું થાય છે ને આક્ષેપો થાય છે પણ આ માણસના જે વાયરલ ચેટથી એક વાત તો મુંબઈમાંથી છે કે આ ઉદ્ધવ ઠાકરે સરકારને હું અભિનંદન આપું છું કે એને હિંમત કરી સાહેબ કદાચ આ ફડણવીસની સરકાર હોત તો ના થાત બરોબર પણ હવે ઉદ્ધવ ઠાકરેની સરકાર ચાલે છે કે નહીં ચાલે એ વાત બીજી છે પણ મુદ્દો એ છે કે એમણે આ ચાર્જશીટ કરી અને એ ઘટનામાં અર્ણબ ગોસ્વામીને એટલી બધી ખુફિયા માહિતીઓ પહોંચવી અને ચેટમાં ટીઆરપીમાં કૌભાંડ થવું અને આઈએનબી મિનિસ્ટર હજી સુધી કંઈ પગલાં નથી ભર્યા આજે ગૃહમંત્રીએ એવું કીધું મહારાષ્ટ્રના કેન્દ્ર સરકારે આમાં કંઈક કરવું જોઈએ કંઈક અમારી લિમિટેશન છે અમે તો અહીંયા તપાસ કરીશું ઓફિશિયલ સિક્રેટ એક્ટ શું કહેશું ગુડ ઇવનિંગ ઈસુદાનભાઈ દર્શકો પૂછે છે તમે લખો છો બોલો છો આ બધું લાવો છો ક્યાંથી મેં કીધું થોડું ચોપડી થોડું ખોપડી થોડું ટીઆરપી અને થોડું મહામંથનમાંથી એટલે મહામંથન નામનો યજ્ઞ તમે જ્યાં ચલાવ્યો છે 120 કરોડ નહીં તમે આઈ થિંક ઇનડિરેક્ટલી ગુજરાતને લગતા પ્રાણ પ્રશ્નો એટલે આ બે સેપરેટ વિષય છે વન ઇઝ અ જિન્યુઅન જર્નલિઝમ હુ અફેક્ટેડ ધ પીપલ ધ લાસ્ટ મેન ઓફ ધ સોસાયટી સોસાયટીના છેલ્લા માણસને જે પ્રશ્નો સ્પર્શ કરે છે એની એક લડત અને એક જર્નલિઝમ એ છે જે જર્નલિઝમમાં એક ટીઆરપી છે બિઝનેસ છે અને એક એક પર્ટિક્યુલર ટાર્ગેટ છે એટલે દેશના લોકો જ્યારે આટલી બધી ચેનલો હવે વધી ગઈ ત્યારે મોટાભાગના લોકો ઓળખતા થઈ ગયા છે પણ હવે મુદ્દા ઉપર આવું જે આપનો પ્રશ્ન હતો યસ ઈસુદાનભાઈ કે આર્નબના વિષયમાં શું થયું છે એ દેશની જનતા બહુ બખૂબી જાણે છે આર્નબે દેશહિતની પણ વાત કરી છે સારા મુદ્દાઓ પણ લાવ્યો છે અને વાઇસ વર્ષા બિઝનેસ રિલેટેડ કોન્ટ્રાવર્સી થઈ છે હું એને આઈ થિંક અહીંયા જજ સાહેબ બેઠા છે આ વિષયને હું એની પર્સનલ ચેટ ગણું છું એટલે આઈ મીન ઇટ્સ અ પર્સનલ ચેટ પોલીસ કેસ થયો પોલીસ ઇન્કવાયરીઝ થઈ ફોન જપ્ત થયા એમાંથી બહાર આવ્યું ગંભીર વિષય છે કોઈ પણ સરકાર માટે આર્નબ ભારતીય જનતા પાર્ટીનો પ્રવક્તા નથી અને હું આર્નબનો પ્રવક્તા નથી એટલે નાઇધર આઈ ટેકન કેર ઓફ આર્નબ
અને આર્નબ ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી, એટલે આર્નબ ભારતીય જનતા પાર્ટીનો પ્રવક્તા નથી, અને આપે પણ ક્લિયર કર્યું, એટલે આઈ એમ થેન્ક યુ વેરી મચ. પણ આર્નબ અગર દેશભક્તિની વાત કરે છે, સાધુઓ ઉપર થયેલા હુમલાની વાત કરે છે, આર્નબ 370મી કલમ દૂર થઈ એ પગલાંને સારું ગણે છે, આર્નબ રામ મંદિર માટે જે પણ અત્યાર સુધી ભૂલો થઈ હતી એને બતાવે છે, તો ઘણા બધા આ દેશને જે પ્રશ્નો 70-70 વર્ષોથી ઉકેલાયા નહોતા એ પ્રશ્નોને વાચા આપવાનું પણ કામ એણે કર્યું છે. અને પત્રકારત્વ જ્યારે એક્ટિવિઝમ સાથે જોડાય છે, આપણે આ જ મંચ પરથી સુદાનભાઈ આ દેશની સંસ્થાઓને બંધારણ, દેશનું સુપિરિયર બંધારણ, સર્વશ્રેષ્ઠ દુનિયાનું બંધારણ આપણા દેશ પાસે છે. આ દેશમાં કોઈ સર્વોચ્ચ નથી. વન લાઈન સ્ટોરી આપણા બંધારણની એ છે, દરેકની ઉપર એક બોડી છે, એટલે કોઈ એમ નથી કહી શકતું આ દેશમાં કે આઈ એમ ધ ટોપ. એટલે જ્યારે સૌ પોતપોતાની લક્ષ્મણ રેખામાં રહી બંધારણીય જે પણ આપણને આર્ટિકલ્સ આપ્યા છે, આર્ટિકલ્સનું સાચું અર્થઘટન અને એ પ્રમાણેનો વ્યવહાર જ્યારે તમામ સંસ્થાઓ, સરકારની સંસ્થાઓ અને બીજી સંસ્થાઓ કરે છે, ત્યાં સુધી ઇટ્સ ઓકે. લક્ષ્મણ રેખાનું જ્યારે ઉલ્લંઘન થાય છે, બિલકુલ, એ ચારે ચાર સ્તંભોમાંથી, ધેન ધ ક્વેશ્ચન અરાઇઝ. હવે જે પ્રશ્ન હમણાં જજ સાહેબે કહેતા હતા કે આર્નબ, સો મારો તો આપને પણ એક વાત છે કે પત્રકારત્વનો એક પહેલો જ ધર્મનો નિયમ છે, દે નેવર ડિફાઇન, અને એમને બંધારણીય રક્ષણ દુનિયાભરમાં મળેલું, બિલકુલ, કે એ પોતાનો સોર્સ ક્યાંય આપી શકતો નથી, દે આર ધ પ્રોટેક્ટેડ, એમણે સોર્સ ક્યાંય આપવાની જરૂર નથી, સોર્સની માહિતી આપવાની જરૂર નથી, સિવાય કે એ દેશ સુરક્ષા માટેનું હોય. આઈ મીન કોઈ વિષય આપણે હંમેશા આપણે દેશની અને સમાજની સુરક્ષા સાથેનું જોઈએ છે, એટલે આ ક્રિટિકલ ક્વેશ્ચન છે, એમના ઇન્ટરનલ ક્વેશ્ચન છે, લીગલ ક્વેશ્ચન છે, આપણે એમાં નથી ઉપરતા. પણ યસ, રાહુલ ગાંધીજીની વાત પર આવું તો શું રાફેલ ડીલમાં ટેકનિકલ જાણકારી દુનિયા સમક્ષ માગવી અને પડકાર ફેંકવો સરકારને કે તમે કયા સુધારા વધારા કર્યા, આ દેશની સલામતી સાથે બાંધછોડ નહોતી? શું આપણે બાલાકોટમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા માગવા શું આ દેશની સલામતી સામે ખતરો નહોતો? અને વારે ઘડીએ ધીમંતભાઈ જેવા વરિષ્ઠ પત્રકાર, સન્માનીય પત્રકાર છે, જ્યારે વાતમાં એમ કહેતા હોય કે ભક્ત બીજેપીના નેતા, બીજેપીના મંત્રી, આર્નબ માટે કોઈ પણ બીજેપીના મંત્રી કે કોઈ પણ નેતા લીગલ આ દેશને નડતા પ્રશ્નોમાં દેશના લોકોની જે આશા અપેક્ષા અને જે આ લોકોની આપણા દેશની સંસ્કૃતિને દબાવવાની કોશિશ થઈ હતી, આપણી ઓળખને ગુમાવવાની કોશિશ થઈ હતી. લેટ મી ફિનિશ. હજી મેં હજી દિલીપભાઈની વાત પર પણ મારા મનમાં વાત છે, એટલે લેટ મી ફિનિશ. એટલે ઘણી બધી વસ્તુઓ છે કે જેમાં આર્નબે સારું કામ પણ કર્યું છે, નામ દીધું એટલે મારે જવાબ તો આપવો પડે, એટલે આપો જવાબ પણ પૂરું કરો. અમે ચોક્કસપણે ધીમંતભાઈ, ચોક્કસપણે ગર્વશીલ ભક્તો છીએ, અમે આ રાષ્ટ્રના પ્રેમ કરનાર લોકોના ભક્ત છીએ, આ રાષ્ટ્રના એવા વડાપ્રધાનના ભક્ત છીએ કે જે 18-18 કલાક કામ કરે છે, અમને એનું ગર્વ છે, અને ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર નરેન્દ્રભાઈ મોદી છે, એટલે આ દેશના સ્વાભાવિક છે. તમે ભક્તો, તમારા માટે મને પણ ગર્વ છે, કારણ કે તમે બીજેપીના કાર્યકર્તા છો, પણ અર્નબ ગોસ્વામી જો બીજેપીનો ભક્ત હોય તેની મારે સામે મારો વાંધો છે, મારો વાંધો અર્નબ ગોસ્વામી સામે છે. એ ભક્તની દેશ સાંભળો સાંભળો, એ તમારો વ્યૂ છે ને, વ્યૂ નહીં, એની પ્રજા જ્યારે મેક્સિમમ આનંદ જોઈ રહી છે, આપણે આનંદની ચર્ચા ને પત્રકાર તરીકે ઈચ્છે છે, મોદી બીજેપીના ભગત તરીકે નહીં. આપણે રવિશકુમાર કોના ભગત હતા એ આપણને ખબર છે, એ પણ ના હોવો જોઈએ, એ પણ ના હોવો જોઈએ, બરાબર, પત્રકાર હોવો જોઈએ, ભગત કોની કોની ભક્ત હતી એ પણ આપણને ખબર ના હોવી જોઈએ, પાંચ એટલે પાંચ જણા જે છે ના હોવા જોઈએ. મારો મેં એક વસ્તુ કીધી, પત્રકાર હોવો જોઈએ, યસ આઈ રિસ્પેક્ટ ધીમંતભાઈ, મેં બહુ જિન્યુઅલી વાત કીધી કે જ્યારે કોઈ પણ સંસ્થા એમાં પત્રકારો પણ આવી ગયા, કોર્ટો પણ આવી ગઈ, સંસદ પણ આવી ગઈ, બધા આવી ગયા, બિલકુલ, જ્યારે એક્ટિવિઝમ નો સહારો લેવામાં આવે છે, એક્ટિવિસ્ટ થાય છે, જ્યારે જજો એક્ટિવિસ્ટ થાય છે, જ્યારે સંસદ સભ્ય, ના વખાણ નહીં, બિલકુલ નહીં, એણે કરેલા કાર્યકારીઓ ની, એણે કરેલા સારા કાર્યો, ભી હંમેશા કહે છે કે આપણે પોઝિટિવ કાર્યો ની નોંધ લેવી, હું પોઝિટિવ કાર્ય ની નોંધ લઉં છું, જે ભૂલ થઈ છે એના માટે પગલા લેજો, પગલા લેજો, ભાજપને પણ બદનામ કરે, સમજો, સજા આપશે આવા વ્યક્તિઓ, ભાજપને પણ બદનામ, અને બીજું, અને પત્રકારત્વને પણ બદનામ કરે, ચોક્કસ, અને મિત્રો હું તમને એટલા માટે ક્લિયર કટ કહી દઉં, વારંવાર કહેતો હું છું, કારણ કે આમ તો છાતી ખોલીને કોઈ હનુમાનજી તો આપણે નથી દેખાડી શકીએ, પણ વીટીવી ની સુદાનભાઈને ગમે ત્યારે કોઈ નેતાને એમ થાય આંગળી ઊંચી કરવી હોય ત્યારે ભીષ્મ પ્રતિજ્ઞા લેવાની અમારી તૈયારી છે, એ નેતા એની લઈ લે, જયારે કોઈને થાય કે આ ભાજપ તરફી છે કે આ કોંગ્રેસ તરફી છે, ત્યારે એ નેતાને મારી ખુલ્લી ચેલેન્જ છે કે હું ભીષ્મ પ્રતિજ્ઞા લેવાય તૈયાર છું, સોગંદ ખાવાય તૈયાર છું, તમે સામે એટલા ને એટલા સાચા હોવા જોઈએ, તમે સોગંદ ખાજો, દૂધનો દૂધ ને પાણીનું પાણી, એટલા માટે કહું છું કે જયારે આટલા સંવેદનશીલ મુદ્દા ઉપર જયારે વાત ઉઠાવીએ છીએ ને
ત્યારે મારા ઉપર પણ આંગળી ઉઠાવનારા ઘણા છે, મને ખબર છે, અંદર ખાને પણ છે. અને એ લોકો બે વર્ષ પછી એમ કહેશે કે તમે સાચું કહેતા હતા, એટલું મને વિશ્વાસ પણ છે. પણ બે વર્ષ પછી સમય વયું જાય ને સાહેબ, એટલે એક નાનકડો વિરામ લઈને પછી કોંગ્રેસનો ટર્ન લઉં, એટલે એક બે બ્રેક પૂરા થઈ. તમે ક્યાં જતા નહીં, એમના શું આક્ષેપો છે એ જાણી લઈએ. વિરામ બાદ દર્શક મિત્રો આપનો સ્વાગત છે. એટલે મારી નેતાઓને એ વિનંતી છે કે એટલે બધા પત્રકારો જોડે બધી વસ્તુ શેર ના પણ કરવી, એમાં હું આવી જાઉં. બહુ ક્લિયર કટ છે, ગમે ત્યારે તમે મુશ્કેલીમાં મુકાઈ જાઓ, કારણ કે આ તો ભાઈ કોઈ મોટા પેટના હોય, એટલે મોટા પેટ એ લોકો સાચવી પણ શકે, અમુક ન પણ સાચવી શકે અને ખતરારૂપ થઈ જાય. જી નિમિષભાઈ, બધાએ તમને ધન્યવાદ આપ્યા છે, પ્રજાનો તમે પ્રેમ પામ્યા છો, પણ હું એમ માનું છું કે વિશ્વાસ અને આદર તમે જે જાળવી રાખો છો એ માટે અભિનંદન. આજે ચાર ચાર લોકો પત્રકારો છે અને પોતાની જ્ઞાતિ માટે, એટલે પત્રકારની જ્ઞાતિ માટે અમે બધા ટીકા કરવા બેઠા છીએ. હું કોંગ્રેસમાં છું પણ બેઝિકલી પત્રકાર, એટલે ઈશુદાનભાઈ આવી ગયા, મહેશભાઈ આવી ગયા, ધીમંતભાઈ આવી ગયા, હું આવી ગયો. પણ હું એવું માનું છું કે નૈતિકતા બહુ મોટી વસ્તુ છે. ચાણક્યએ ચંદ્રગુપ્તને જ્યારે શાસન સોંપ્યું ત્યારે એક શબ્દ કહ્યો હતો કે તારા પ્રશસ્તિકારોથી દૂર રહેજે અને તારા ટીકાકારોથી વધારે સાંભળજે. અને એટલે જ મહાઅમાત્ય એટલે રાક્ષસ જેને કહેવાતું હતું એને ચાણક્યએ એમના દુશ્મન હોવા છતાં, એટલે એમની ફિલોસોફી કે એમની સાથે સહમત ન હોવા છતાં એમને ચંદ્રગુપ્તના મહામંત્રી તરીકે એમને નિમણૂક આપી હતી. આ ભારતનો ચાણક્ય યુગની વાત છે, આ હિન્દુ સંસ્કૃતિની વાત છે, આ ભારતીય સંસ્કૃતિની વાત છે. અર્ણબ ગોસ્વામી બહુ શબ્દ નથી વાપરતો, આ સ્તરની પત્રકારિતા એટલે ચોથી જાગીરને આજે ભારત માટે બહુ કલંકિત દિવસ સાબિત કર્યો છે. હું એક ઇન્ડિયન એક્સપ્રેસનો દાખલો આપું. ગોયંકા સાહેબ જ્યારે એડિટર હતા અને ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ ચાલતું હતું અને રાત્રે એવા સમાચાર, એક કર્નલના સગા એમની પાસેથી એવા સમાચાર મળ્યા કે આપણે ભારતના આ ખૂણેથી પાકિસ્તાન પર એટેક કરવાના છે અને આપણો શસ્ત્ર સરંજામ રણગાડીઓ ત્યાં ગોઠવાઈ ગઈ છે. આ સમાચાર એમને છાપ્યા. ગોયંકા ચીફ એડિટરને ખબર પડી કે આવું થયું છે. અને ધીમનભાઈ જાણતા છે કે ઇન્ડિયન એક્સપ્રેસનું સર્ક્યુલેશન શું, 10-20 લાખ એ જમાનામાં, અને 10-20 લાખ અખબારો એમને સળગાવી દીધા હતા કે આ મારા દેશની સિક્રેટ વસ્તુ પાકિસ્તાન સુધી ન પહોંચવી જોઈએ. આ ભારત એમને વિશ્વની ચોથી મહાસત્તા નથી બની, મહાસત્તા તરફ પ્રયાણ આપણે એમને નથી કર્યું. કેટલાય લોકોએ પોતાના મૂલ્યો જાળવે છે, પણ અર્ણબ ગોસ્વામી જેવા પત્રકારો જેણે, ઈશુદાનભાઈ જ્યારે આપણા ચીનમાં 20 શહીદો શહીદ થયા, હમણાંની ઘટના છે, તો એને એવું કહ્યું કે વો સૈનિક કેસે જો બિના શસ્ત્ર ગયે વહાં પે, શહીદ થઈ ગયેલા સૈનિકો પર આવો સવાલ. દિલ્હી યુનિવર્સિટીમાં કે કોઈ સરકારી નીતિનો વિરોધ થાય તો વિદ્યાર્થીઓને કહે છે ટુકડે ટુકડે ગેંગ, કોઈ સામ્યવાદી વાત કરે તો કે આ તો ચીન તરફી છે, કોઈ બુદ્ધિજીવી વાત કરે તો કે આ લોકો ફરજી રાષ્ટ્રવાદી છે. આ બધા દેશમાં જે અત્યારે ભારતીય જનતા પાર્ટી પણ એમાં ક્યાંક ઇન્વોલ્વ છે અને એ પોતાની સોશિયલ મીડિયા પર આ જ બેનરોથી સોશિયલ મીડિયામાં આ દેશની રાજનીતિને બહુ મલિન કરી રહ્યું છે. તમારે શીખવું હોય તો સારા પત્રકારો પાસેથી શીખો, ઈશુદાનભાઈ પાસેથી શીખવાનું છે. સેલ્યુટ કરું છું કિશનભાઈને કે એમને કહ્યું કે ઈશુદાનભાઈ સારું પત્રકારત્વ કરે છે, તો ક્યાંક હું પણ શીખું છું, ક્યાંક ઈશુદાનભાઈ પાસે કિશનભાઈ બી શીખતા હશે અને બીજા બધા ઘણા લોકો શીખતા હશે, તો આપણે સારું શીખવું છે. જો આવો માણસ, અર્ણબ ગોસ્વામી જેવો માણસ જો દેશમાં દરેક વખતે કોઈ ખાલિસ્તાની શબ્દ, ઈશુદાનભાઈ તમને કહી દઉં, કોઈ બીજા લોકોએ નથી વાપર્યો, ખેડૂતો માટે ખાલિસ્તાની શબ્દ પહેલો અર્ણબ ગોસ્વામી આની ચેનલમાં વાપર્યો છે. અને ધેટ ટાઈમ આપણી ચેનલમાં આવતા એક શું નામ છે
હિન્દીમાં બોલે છે મનસ્વી, મનસ્વી થાપર, એમને કહ્યું હતું કે તમે આવો શબ્દ ઉપયોગ ન કરી શકો. સલામ આપું છું રાજનાથસિંહને, કોંગ્રેસમાં છું તો છતાંય ભારતીય જનતા પાર્ટીના સન્માન્ય નેતા અને આપણા દેશના પ્રધાન છે, એમને કહ્યું હતું કે તમે ખેડૂતો માટે આવો ખાલિસ્તાની શબ્દ ન વાપરી શકો. હું ચોક્કસ એવું માનું છું કે દેશમાં આ રાજનીતિનો, આ રાજનીતિનો એક ઉપયોગ થવો જોઈએ. માત્ર ખોટા લોકો આવો, તમે ત્રણ દિવસ પહેલા તમને ખબર પડી પુલાવામાં ક્યાંથી સમાચાર આવ્યા અને એની ચેનલ અત્યારે ચાલુ છે. આ દેશનું લોકતંત્ર શું કરે છે? હું તો કહું છું કે ન્યાયાલય શું કરે છે? આ દેશની સરકાર શું કરે છે? આ દેશની પોલીસ શું કરે છે? એક માસ્ક ન પહેરવાનો 1000 રૂપિયાનો દંડ કરો છો? આ તો દેશની સિક્રેટ વાત વિદેશ સુધી પહોંચી જાય એવા એને કરતૂતો કર્યા છે અને એની ચેનલો ચાલુ રાખો છો. મારે બહાર કે બધામાં પડવું નથી, પણ હું એટલું કહું છું આ દેશની ચોથી જાગીર એકમાત્ર આશા છે. કદાચ રાજનીતિમાં ક્યાંક મલિનીકરણ થયું હશે, પણ દેશની ચોથી જાગીરે આ દેશને હંમેશા જીવતો રાખ્યો છે. બિલકુલ, સુદાનભાઈ જેવા હોય કે વરિષ્ઠ પત્રકારો હોય, ઘણા બધા લિજેન્ડ માણસો, ખુશવંતસિંહથી માંડીને આપણે કેટલાય લોકોના નામ લઈ શકીએ, વાસુદેવભાઈ જેવા ઘણા ગુજરાતના પણ વરિષ્ઠ પત્રકારો હતા, ઘણાના નામ લઈ શકીએ. ધીમનભાઈ એમનું સરસ કાર્ય કર્યું છે, મહેશભાઈ જયારે પત્રકાર હતા ત્યારે પણ એમને સરસ કામ કર્યા છે અને બેઠેલા છે ઉપસ્થિત ન હોય એવા ઘણા લોકો. બિલકુલ, પણ મારો આ દેશની પ્રજાને એક જ સવાલ છે કે તમે આવા બદમાશ લોકોની ચેનલો જોવાનું બંધ કરજો દિલીપભાઈ, અને ચોક્કસપણે આવી ચેનલોથી દેશને નુકસાન થઈ રહ્યું છે અને દેશમાં પ્રશસ્તિ એક મર્યાદામાં થવી જોઈએ. એવું તો અમે નહીં કરીએ કે દર્શકોને પોતાને પોતાનો હક છે જોવાનું, અને હું પોતે પણ અપીલ કરીશ. બીજા ટર્નમાં લઈ લો 30 સેકન્ડ, એક એમના માટે બે ત્રણ વાતો એવી થઈ 30 સેકન્ડ પાછો, એ બે પાછો એટલે બીજા મહાનુભાવ નો રહી જશે, ડિસ્ટર્બ નહીં કરું. નહીં નહીં, પછી તમારો ટર્નમાં કપાઈ જશે એટલા માટે. ચક્રવર્તી સાહેબ, તમારી પાસે આવીશ. સંજયભાઈ, કે આમાં ખરેખર આ હવે ટીઆરપી વાળી, હમણાં તો જો કે ટીઆરપી બંધ કરી દીધી છે, બાર્કને એનબીએ પણ લખ્યું કે ભાઈ આ આખું બધું ભોપાળો છે, એનબીએ તપાસ માંગી છે કે આટલા વર્ષ સુધી કઈ રીતે ઓડિટ થયું, ક્યાં ક્યાં ડેટા આવ્યા, સાચી શું વસ્તુ છે. કારણ કે આ મામલામાં એને એડવર્ટાઇઝ પાસેથી પણ કરોડો રૂપિયા લઈ લીધા હશે, અને કેટલીક મરાઠીની પણ બે ચેનલો પકડાઈ છે, આ અગાઉ બીજી ચેનલો પણ પકડાણી હશે, અને આ એક એવું કૃત્ય છે કે એડવર્ટાઇઝરોને પણ ફ્રોડ, એમ ફ્રોડ ડેટા આપી અને રૂપિયા ઉલેચવા. તો આનો હવે શું થઈ શકે અને આમાં બીજું ઓપ્શન શું? સંક્ષિપ્તનો ટર્ન સર, અભી તો કોઈ ઓપ્શન નહીં હે, જબ તક ટીઆરપી કા કુછ પેરામીટર્સ બદલને કે લિયે કુછ નયા યુ નો ઇક્વિપમેન્ટ યા નયા સેટ નહીં કરે, સકતા ઓપ્શન નહીં. મેં આપકો કુછ માર્કેટિંગ પોઈન્ટ ઓફ વ્યૂ સે બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ બતાતા હું. આપ ભૂલ જઈએ બીજેપી, કોંગ્રેસ, મીડિયા, એવરીથિંગ, યુ ફોરગેટ અબાઉટ ઇટ. નાઉ અગર આપ માર્કેટિંગ પોઈન્ટ ઓફ વ્યૂ સે દેખે તો આપણે 3 સ્ટેક હોલ્ડર હૈ, ફટાફટ મેં બોલતા હું આપકો. એક મીડિયા હાઉસ હૈ, એક એડવર્ટાઇઝર હૈ, એક ઓડિયન્સ હૈ. મીડિયા હાઉસ જો હૈ અર્નબ ને બહુત ક્લિયરલી, યે ક્યા એક બ્રાન્ડ ક્રિએશન હૈ. આપ જૈસે થમ્સઅપ હોતા હૈ, થમ્સઅપ હૈ તો સોફ્ટ ડ્રિંક હી, લેકિન આપ ઉસમે મેચોનેસ, બોલ્ડનેસ, એડવેન્ચરસ ચીજ દેખતે હૈ. આપ જબ ભી કોઈ બાત કરતા હૈ એડવેન્ચરસ કી બાત કરતા હૈ. અગર આપ કોકોકોલા લેતે હૈ તો આપ ઉસમે દેખતે હૈ કે રોમાન્સ આતા હૈ, તો હોતા હોય સોફ્ટ ડ્રિંક હી હૈ. ઉસી તરહ સે જો ન્યૂઝ હૈ, ન્યૂઝ તો ન્યૂઝ હી હૈ, ઉસકા રો મટીરિયલ જો કન્ટેન્ટ હૈ વો તો વહી હૈ, લેકિન મીડિયા હાઉસ જૈસે આપ જિસ ચેનલ કી બાત કરે, જ્યાં પર અર્નબ હૈ, ઉસને બહુ ક્લિયરલી યે તય કર લિયા હૈ કે મેરા જો ચેનલ હૈ ઉસકા પરસેપ્શન હોના ચાહિએ લાઉડ, એગ્રેસિવ એન્ડ કન્ટ્રોવર્સી. વો કન્ટ્રોવર્સી હી કરેગા, બિકોઝ દેટ ઇઝ ધ બેસિક પ્લેટફોર્મ, બેસિક પર્સનાલિટી ઓફ ધ ચેનલ. કલ કો અગર શુદ્ધ આરામ સે ઓર અચ્છી બાતે કરને લગેગા તો નોબડી ઇઝ ગોઇંગ ટુ સી હિમ. એ સેકન્ડલી એડવર્ટાઇઝર જો હતા, સી વોટ ઇઝ ટીઆરપી, ટીઆરપી ઇઝ સમથિંગ વિચ ઇઝ ઓલરેડી હેપન્ડ, જો હો ચુકા હૈ પિછલે વીક મેં, પિછલે મંથ મેં હો ચુકા હૈ. ટીઆરપી ઇઝ નથિંગ કે ક્યા હોને વાલા હૈ, ટીઆરપી કી ગારંટી નહીં હો સકતી, વો તો સિર્ફ એવરેજ દેખકર હી આપ બોલતે હો. તો જો એડવર્ટાઇઝર હોતા હૈ વો ભી મીડિયા હાઉસ કો કઈ બાર ફોર્સ કરતા હૈ કે દેખીએ આપકી ટીઆરપી જો હૈ આપને મુજે કમિટ કર દી 3 ઓર આપકે શુદ્ધ અચ્છે ન્યૂઝ કે કારણ મેરી ટીઆરપી નીચે જા રહી હૈ, તો આપ કુછ મસાલા ક્રિએટ કરો. તો વો ક્યા કરતા હૈ, હી સ્ટાર્ટ્સ ફોર્સિંગ હિમસેલ્ફ ટુ ક્રિએટ મસાલા એન્ડ ધ ટીઆરપી ગોઝ અપ, એન્ડ દેટ ઇઝ વોટ ઓડિયન્સ ઓલસો લાઈક્સ. ઓડિયન્સ કો ભી અચ્છા લગતા હૈ કે ભાઈ ઇસ તરહ કા દેખના હૈ. તો ઇસમે હમ સિર્ફ મીડિયા હાઉસ કો બદનામ ના કરે, હમ યે ભી દેખે કે એડવર્ટાઇઝર ઓલસો ફોર્સિસ ટુ એન એજન્સી ઓર ટુ એ મીડિયા હાઉસ કે વાય નોટ યુ બ્રિંગ આઉટ સમ મસાલા. તો ઓડિયન્સ કો જો ચાહીએ ઉસી તરહ કી એક કોન્ટ્રોવર્સી ક્રિએટ કરતા હૈ, વો મસાલા લાતા હૈ, ઓર ઉસકે લિયે ઇસ હદ તક વો જાતા હૈ. અગર કલ કો આપ યે સોચે કી એડવર્ટાઇઝર યા ઓડિયન્સ દેખના હી બંધ કર દે ઇસ તરહ કા પ્રોગ્રામ, તો ક્યા કોન્ટ્રોવર્સી ક્યા. ઓર મેં બોલ રહા હું, આજ હમ સબ જિતને ભી બેઠે હૈ યહાં પે, we have seen more number of time Republic TV than Doordarshan.
आज की तारीख में पिछले एक महीने में रिकॉर्ड देखिए कि कितने लोगों ने दूरदर्शन देखा और कितने लोगों ने इस तरह के चैनल देखी है, और वो एडवर्टाइजर को भी पता है और मीडिया हाउस को भी पता है कि इसी तरह से चलने वाला है ये। तो उसके पहले कि कोई दूसरा पैरामीटर है जैसे कि आपने क्वेश्चन पूछा है, आई डोंट थिंक कि अभी फिलहाल इमीडिएट फ्यूचर में देयर इज समथिंग व्हिच इज गोइंग टू हैपन, वो आपका परसेप्शन ही चलना पड़ेगा यशोधन भाई। तो ये बहुत बड़ी अच्छी इसकी बात है इसमें। बिल्कुल, बहुत अच्छी बात की संजय जी आपने कि एथिक्स से चलना पड़ेगा, लेकिन कुछ लोग ऐसे होते हैं परिवार में कि एथिक्स को जब कचरे के डब्बे में डाल देते हैं तब दिक्कतें होती है और तब महामंथन करना पड़ता है। सवाल ये मित्रों के संजय भाई ये बात करी के शू थाय, मान लो कि हमने आवा हमने हमने कंगना की बात करी है, कंगना बेन ने केम वारे वारे लई आवता था, तमे सुशांत ना केस में जुओ कंगना बेन ने एवं थयु तो वाई सिक्योरिटी बेन ने मड़ी गई, भाई ने टीआरपी मड़ी गई, जैसे पण होय हजी पण कहू छु कि मारो कोई विरोधी नहीं, आ तो बधा मारे मित्रों छे आपणा, पण छतां मारे एटला माटे कि ज्यां पण अन्याय थशे ज्यां पण गड़बड़ थशे त्यारे वीटीवी अवाज उठावशे, नहीं तो मने ऊंघ नहीं आवे, तकलीफ ए छे आमा, प्रॉब्लम ए थाय छे। दिमत भाई संक्षिप्त में। निमेश भाई हमणा इंडियन एक्सप्रेस नी एक वात करी, रामनाथ गोयंका एक लिजेंडरी एडिटर अने मालिक जेने कही शकाय, એમનો એક પ્રસંગ મને યાદ આવ્યો જ્યારે આપણે અર્ણબ ગોસ્વામીની આજે ચર્ચા કરીએ છીએ પત્રકારત્વમાં, એક વખત એક સેન્ટ્રલ મિનિસ્ટરને મળ્યા અને સેન્ટ્રલ મિનિસ્ટરે ઇન્ડિયન એક્સપ્રેસના પોલિટિકલ એડિટરના બહુ વખાણ કર્યા એમની પાસે, બહુ સારો પત્રકાર છે, સારો માણસ છે। ગોયંકા ઓફિસમાં પાછા આવ્યા અને સૌથી પહેલું કામ એમણે કર્યું કે જે પોલિટિકલ એડિટર હતો એને બોલાવીને એને સેક કર્યો, છાપામાંથી કાઢી મૂક્યો અને આખા એક્સપ્રેસ ગ્રુપમાં એ મેસેજ એમણે મૂક્યો, મારે એવા પત્રકાર નથી જોઈતા જેને મંત્રીઓ વખાણ કરતા હોય, મંત્રીઓના મિત્રો હોય, મંત્રીઓ મારા પત્રકારથી ગભરાવા જોઈએ, બીવા જોઈએ, મારા પત્રકારને ગાળો દેવા જોઈએ, એવા પત્રકાર મારે જોઈએ। આ એક પત્રકારત્વ હતું આપણે ત્યાં ભારતમાં અને ગુજરાતમાં પણ, અને સામે પક્ષે આજે આપણે એટલા નીચે ઉતરી ગયા છે મીડિયામાં પત્રકારત્વમાં અર્ણબ ગોસ્વામી જેવા કેસમાં, કે પત્રકાર જેટલો સરકારની વધારે નજીક હોય, જેટલો સરકારની ભયબંધી પ્રધાનમંત્રીથી માંડીને મંત્રીઓ કેન્દ્ર કક્ષાએ અને રાજ્યમાં મુખ્યમંત્રી અને મંત્રીઓની વધારે નજીક હોય એટલે એ વધારે મોટો ગણાય, એને વધારે ફાયદો થાય પત્રકારને પોતાને પણ અંગત રીતે અને એની ચેનલને પણ। એ પત્રકારત્વ એટલી હદે નીચું જતું રહ્યું છે જે હું કહેતો હતો સેટેલાઇટ જર્નાલિઝમ હતું, એ કે હવે જો થોડુંક જ વધારે નીચે જાય તો જમીનમાંથી તેલ નીકળવાનું શરૂ થઈ જાય, એટલા નીચે આપણે જતા રહ્યા છીએ। અને ખાસ કરીને અર્ણબની જે આપણે આજે ચર્ચા કરીએ છીએ અને એમાં પણ એની જે વોટ્સએપ ચેટ 500 પાનાની ચેટ છે, એ 500 પાના વાંચીને મને લાગે છે કે દરેક ચેનલ ઉપર આ ચર્ચા થવી જોઈએ, પણ કમભાગ્ય વીટીવી જેવા અપવાદ છે જેની ઉપર આજે આપણે એની ચર્ચા કરીએ છીએ, નેશનલ ચેનલો જે અર્ણબને કારણે ખરેખર હેરાન બી થઈ છે ટીઆરપીના માલમાં એડના મામલામાં, એ ચેનલો સુધા આજે મને નવી લાગે ચર્ચા કેમ નથી કરતી, અખબારોમાં એની ચર્ચા કેમ નથી કરતા, શું હમામ મેં સબ નંગે જેવી સ્થિતિ છે? બિલકુલ, બહુ જ અગત્યની વાત કરી મિત્રો। આ એટલા માટે મહામંથન કરીએ છીએ કે ભારતની પ્રજા ભારતની જનતા જાગવી જોઈએ સાહેબ, એ બધી રીતે જાગવી પડશે, એ સંસ્કૃતિ હોય આવી રીતે હોય, કાલે તમને કોઈ આવીને મામું બનાવી જાય આપણે બધાને એવી સ્થિતિઓ થાય। ધીમતભાઈએ બહુ નેશનલ ચેનલમાં વર્ષો સુધી કામ કર્યું છે, અંદાજે 20 વર્ષ સુધી હિન્દી ચેનલમાં કામ કર્યું છે, નથી એવું નથી, પણ તકલીફ એ થાય છે કે આ બધા લોકોએ ચર્ચાઓ કરવી જતી જ્યાં હિન્દી ઇંગ્લિશમાં થવી જોઈતી ત્યાં નથી થતી। આજે વીટીવી જેવી ચેનલ આપણે ગુજરાત માટે કરીએ છીએ, હું તો મારે તો ગુજરાત ને ગુજરાતીઓ આપણા, બીજું તો શું કરીશ, પણ દિલીપભાઈ બે ત્રણ વસ્તુ એક મને લાગે છે ને ટીઆરપી માટે આપણે ઇન્ડસ્ટ્રીમાંથી પણ અવાજ આવ્યો છે કે સ્પર્ધા જરૂરી હોય છે, પણ આ રોજેરોજની અને અઠવાડિયાની ટીઆરપીને કારણે ટીવીમાં જે સ્પર્ધા થાય છે ને એ બહુ હાનિકારક થઈ રહી છે ઇન્ડસ્ટ્રી માટે અને દર્શકો માટે। એટલે એક તો એમાં ઇન્ડસ્ટ્રી હવે આપણે જાતે નક્કી કરવું પડશે કે એક ધોરણ જરૂરી છે કોને કેટલું મળ્યું છે, પણ એનું કંઈક અમુક સમયાંતર, દાખલા તરીકે અખબારોમાં દર 6 મહિને રીડર સર્વે આવે છે ને એને કારણે આપણને એક અંદાજ આવે છે, એટલે આવું એક કંઈક કરવાની જરૂર છે। બીજું એક જે આખી યોજના પાછળ જે છે એમાંથી આપણે મીડિયાએ સાવધાન રહેવાનું છે, આ બહુ પદ્ધતિસર થઈ રહ્યું છે મીડિયાને બદનામ કરો, તમે મીડિયાને કેવી રીતે બદનામ કરો કે તમારે પોતાનો જ એક માણસ મૂકવાનો મીડિયામાં, એને તમારે ગધેડો સાબિત કરવાનો, પછી તમે આખા મીડિયાને ગધેડા સાબિત, એ કહેવાનું છે કે એ અમારો પત્રકાર નથી, એ તમે મોકલેલો ગધેડો છે ને તમારો ગધેડો છે, અમારું પત્રકારત્વ અલગ છે, આ આપણે સમજવાનું છે। કારણ એટલા માટે કે જે કોઈ લોકો સ્થાપિત હિતો છે ને જે વર્ચસ્વ જમાવવા માંગે છે એ નથી ઈચ્છતા કે મીડિયાની આબરૂ રહે, એ કોઈ મેસેન્જર નથી જોઈતા વચ્ચે, એ લોકો એવું ઈચ્છે છે કે અમે સીધો જ લોકોને મેસેજ આપીએ,
વચ્ચે કોઈ મેસેન્જર ન હોય અને મેસેન્જર તરીકે આ પત્રકાર છે એને દૂર કરો અથવા એને બદનામ કરી દો. આ એક બહુ એવું છે જે સમજી શકાય એવું નથી. આ બહુ ખતરનાક કાવતરું છે. આપણે મીડિયાએ સાવધ રહેવું જરૂરી છે અને નાગરિકોએ વધારે સાવધ રહેવાની જરૂર છે. કારણ કે અમે જે કંઈ કરીએ છીએ તમારા માટે કરીએ છીએ, તમારા હિત માટે, નાગરિકોના હિત માટે, લોકશાહીના હિત માટે કરીએ છીએ. પ્રોફેશન છે, બિઝનેસ છે, આ ટીવી ચેનલ ટકી રહે, અખબાર ટકી રહે, એટલા માટે નફો કરવો જરૂરી છે. નફાખોરી નહીં અને જ્યાં જરૂર હોય ત્યાં નફો જતો કરવાની વૃત્તિ એક જગ્યાએ અખબારોમાં હતી. મને એવા બી યાદ છે, અમારા રાજકોટમાં જે કિસ્સા જાણીતા છે કે ત્રણ સ્પર્ધા હોય અખબારો વચ્ચે, એક અખબારનું મશીન બગડે તો બીજા અખબારો એને અખબાર છાપી આપતા હતા પોતાના સ્પર્ધા. એટલે સ્પર્ધા હોય પણ તંદુરસ્ત હોય, કારણ કે જયારે આ સ્પર્ધા તંદુરસ્ત નહીં રહ્યો ત્યારે મીડિયાને નુકસાન થશે, અને મીડિયાને નુકસાન થશે તો સમાજને નુકસાન થશે. એક આ વ્યાપક મેસેજ સાંભળવાની જરૂર છે. એટલે તંદુરસ્ત સ્પર્ધા રહેવું કરીએ અને મીડિયા આ બાબતમાં સાવધાન રહે કે આજે બદનામ કરવાની કોશિશ કરે એ બધાએ અવાજ ઉઠાવવું પડે, બધાએ કહેવું પડશે. આપણે ત્યાં ખરાબ સંતાન હોય, બિલકુલ યસ, બાપે કહેવું પડશે, ભેદ કરવો પડશે સારા મીડિયા અને ખરાબ મીડિયા વચ્ચે. એટલે આખું મીડિયા ખરાબ નથી, આખું મીડિયા હજી પણ લોકશાહીના હિત માટે છે, થોડાક તત્વો છે અને લોકશાહી બચાવવા માટે અમે લડીએ છીએ, લડતા રહીશું. બિલકુલ બિલકુલ, આ બહુ અગત્યની વાત છે. આ લોકશાહી બચાવવા માટેની મહામંથન છે, ડિબેટ છે કે પત્રકારત્વ છે બધું ખરાબ નથી એના માટેનું આ મહામંથન છે. એક નાનકડા વિરામ બાદ હજી મહાનુભાવ બાકી છે, તુરંત મળી. વિરામ બાદ દર્શક મિત્રો ફરીથી આપનું સ્વાગત છે. ત્રણેય મહાનુભાવોને સવા સવા મિનિટની આસપાસનો ટાઈમ છે. લખાણી સાહેબ, બેઝિકલી હવે કયા પોઈન્ટ ઉપર જઈ શકે છે? હજી તો ચાલશે, એટલે બીજા કદાચ વોટ્સઅપ પણ હોય છે, તો આ મામલામાં તપાસ છે કઈ દિશામાં અને એની શું સજાનો પ્રાવધાનમાં હવે થઈ શકે? ઈશુદાનભાઈ, આ કિસ્સામાં હવે જે પોલીસે ચાર્જશીટ કરી પછી અદાલતમાં આ અંગેની કાર્યવાહી ચાલશે અને અલ્ટિમેટલી જો ગુનો સાબિત થાય તો ઓફિશિયલ સિક્રેટ એક્ટની કલમનો પણ આમાં ઉમેરો થઈ શકે છે અને એ હેઠળ પણ સજા થઈ શકે છે, અથવા ઓફિશિયલ સિક્રેટ એક્ટ હેઠળ સેપરેટ કેસ પણ રજીસ્ટર્ડ થઈ શકે છે. અદાલત માટે કોઈ વ્યક્તિનું કોઈ ખાસ મહત્વ નથી. અદાલત માટે તો ન્યાય છે, સર્વોપરી છે, અને એ કોઈ પણ કોમ્યુનિટીમાંથી આવતા હોય, કોઈ પણ પ્રોફેશનમાંથી આવતા હોય, આરોપી એ આરોપી છે અને એની સામે જે ધરપકડ થશે અનમની થઈ શકે, ધરપકડ થઈ શકે એવો કેસ પ્રાથમિક રીતે બની ચૂક્યો છે મારી દ્રષ્ટિએ. ઓકે, એટલે આ ઓફિશિયલ સિક્રેટ એક્ટ હેઠળ એમની ધરપકડ થઈ શકે. ટીઆરપીમાં કૌભાંડ મામલે પણ, ટીઆરપીના કૌભાંડ બાબતે પણ થઈ શકે છે. નો ડાઉટ આપણે દેશમાં કાયદાની એક એવી સ્થિતિ પણ છે કે જ્યાં સુધી વ્યક્તિ ગુનેગાર સાબિત ન થાય ત્યાં સુધી એને નિર્દોષ માનવામાં આવે. બિલકુલ, એટલે અર્ણબ ગોસ્વામીને વ્યક્તિગત રીતે આપણે બહુ અત્યારે કાનૂની રીતે એને નિર્દોષ માનવામાં આવે છે જ્યાં સુધી ગુનેગાર સાબિત ન થાય, પણ કિસ્સો અર્ણબ ગોસ્વામી પૂરતો નથી. આ એક આપણા માટે રેડ સિગ્નલ છે, આપણા જે જાહેર જીવનમાં, પત્રકારિત્વમાં અને આપણા દેશની સંરક્ષણ બાબતમાં આ એક લાલ બત્તી છે જેને આપણે ગંભીરતાથી લેવી જોઈએ. બિલકુલ, કિશનભાઈ સંક્ષિપ્તમાં શું કરશો? ત્રણ કે ચાર વિષયો એવા હતા, હું શાંતિથી બોલીશ, જસ્ટ એક મિનિટમાં આપની વાત પૂરી કરી નાખીશ. નંબર વન, આઈ ક્લિયર ઇટ આઉટ, અર્ણબ ગોસ્વામીનો કેસ અને આજની ચર્ચા, ટીઆરપીમાં અર્ણબ ગોસ્વામી ઉપર જે કેસ થયો છે, કેસ કોણે કર્યો, સેના માટે થયો, એનું પ્રાથમિક અને એના પહેલાની વાત એ હતી કે અર્ણબ ગોસ્વામીએ જે હત્યા થઈ હતી મહારાષ્ટ્રમાં સાધુઓની, એના વિષય ઉપર અતિશય ગંભીરતાથી પ્રશ્નો ઉઠાવ્યા હતા. મહારાષ્ટ્ર સરકાર સાથેનો એનો અણબનાવ જાણીતો છે. નંબર ટુ, કે આ દેશમાં નહીં, દુનિયામાં હવે પ્રાઇવસી નામની કોઈ વસ્તુ કોઈના પણ માટે રહી નથી, બધું જ ઓપન છે, ક્લિક ઉપર છે. ખુદ કોર્ટે આજ કહેવું પડે છે કે તમારા વોટ્સઅપમાં સલામતી તમને લા લાગતી હોય તો તમે બીજી એપ્લિકેશનમાં જાઓ, પણ હવે અપેક્ષા ના રાખતા કે કોર્ટો કે સરકારો એમાં કોઈ દખલગીરી કરી શકે. છતાં ભારતીય જનતા પાર્ટીની સરકારે સમન્સ મોકલ્યું છે વોટ્સઅપને, પ્રાઇવસી જળવાવી જોઈએ. રહી ચેટની વાત, તો ચેટનો સમયગાળો કયો છે નક્કી નથી, ચેટનો સોર્સ હમણાં એક બે મિત્રોએ કીધું કે સરકારમાંથી મંત્રીઓએ કે અધિકારીઓ કે કોઈએ આપ્યા હશે માહિતી, બની શકે કોઈએ પણ આપી, હજી એ સોર્સ નક્કી નથી થયો, એ હજી તપાસનો વિષય છે કે અર્ણબ પાસે આ માહિતી ક્યાંથી આવી અને કેવી રીતે એને ચેટ કરી. અગેઇન આઈ સેડ, ઇટ્સ અ પર્સનલ ચેટ, કયા સમયે પહેલા થઈ છે બનાવના કે બનાવ પછી થઈ છે, સ્ટીલ નીડ ટુ બી રિવીલ્ડ. એટલે એ વિષય છે. અને ચોથો વિષય એક એ આવે છે ઈશુદાનભાઈ, કે આ એ સરકાર છે જેણે ચીની દૂતાવાસમાં જઈને હાજીજી નથી કરી, અમારા વિદેશ મંત્રી ચીન જઈને કુર્નિશ બજાવવા માટે નથી ગયા. ઠીક છે, એટલે આ આંખો
થી આંખો મિલાવીને જવાબ આપતી સરકાર છે અને રાષ્ટ્રીય દ્રષ્ટિકોણને કોઈ પત્રકાર રજૂ કરતો હોય એની સ્ટાઇલમાં બરાબર છે. રાષ્ટ્રીય રામ મંદિર ઉપર મેં પણ મહામંત્રણ કર્યું, બની શકે બની શકે નહીં, પણ એનો અર્થ નથી કે ટીઆરપીમાં ગોટાળો થયો. ટીઆરપી ગોટાળો એ ટીઆરપી ગોટાળા કરીને હું એમ સુદાનભાઈ કડકમાં કડક સજા થવી જોઈએ એ ગુનેગાર ઠેરે તો કડકમાં તમે કહેતા હશો તો અમે તમારે એનડીટીવી ને આપી દઈએ બરાબર છે. એટલે તપાસ આ દેશમાં અને એ 250 પત્રકારો જે જયપુરમાંથી જયપુરની સરહદથી 250 પત્રકારોને જેમણે દિલ્હી રવાના કરી દીધા હતા એમને આપી દઈએ. કાશ્મીરના બે ટુકડા આપણે એવું આપવાની જ વાત હોય. 70 હકાવી ચીન સામે કડક પગલા લીધા એનો અમે ટેકો છે, કારણ કે થેન્ક યુ દિલીપભાઈ થેન્ક યુ. પણ અમારે હું એ જ વાત કરું છું, અમારે એની સાથે નથી ગણાવું કે એની સરખામણીમાં અમારે નથી ઉભો રહેવાનું. એ ઇન્ડિવિડ્યુઅલ ભાઈ અભિનંદન માટે મહામંત્રનો અમે કરેલા છે, તમે નથી તમને તો મેં કહ્યું છું. પણ આપણે સર્ટિફિકેટ એનડીટીવી ને આપીશું ને એવોર્ડ આપીશું, પણ ઈશુદાનભાઈએ 120 નહીં બોલ્યો 900 કરોડ થી વધારે એમના મહામંત્રણ પછી સામાન્ય અને છેવડાના માણસોને ખેડૂતોને લાભ મળ્યા છે, છતાં સૌથી વધારે પ્રશ્નનો મારો અમારી ઉપર થાય છે અને આ ભારતીય જનતા પક્ષના કાર્યકર્તા હા અમે જવાબ આપવા આવીએ છીએ. અમે જવાબ આપીએ છીએ જવાબ આપીએ છીએ નહીં અમે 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 જવાબ આપીએ છીએ. અમને ગમે છે, અમને સત્ય ગમે છે, અમને હિત ગમે છે, રાજ્યનું હિત ગમે છે, લોકોનું હિત ગમે છે. લોકોનું હિત ગમે છે તમારી સરકારને, હા લોકોનું હિત ગમે છે. પ્રશ્નો આવે છે તમે શાંતિથી જવાબ આપો, જવાબ આપવાનો પ્રયાસ કરો છો એ બાબતે હું વિજયભાઈ ભાટનાથી અને પ્રદીપસિંહ જાડેજા સહિતના તમામને અમે વેકેશન મનાવવા માટે વિદેશમાં નથી જતા પાર્ટીને છોડીને. ઓકે તમારો ટર્ન. આતંકવાદી હુમલાને ઇવેન્ટ બનાવનાર એ પત્રકાર ન હોઈ શકે, એ ગદ્દાર હોઈ શકે. અને જે માણસ એમ કે સમથિંગ વિલ હેપન બિગ, સમથિંગ બિગ વિલ હેપન અને સમથિંગ મેજર વિલ બી હેપન, અને એમને જો વર્તમાન શાસક એટલે ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો પાસે બી આવા ન્યૂઝ મળતા હોય તો એ સત્તાધારી પાર્ટી પણ દેશ માટે દેશપ્રેમી નથી, ગદ્દાર ગણાય. હું ચોક્કસ કહીશ. બીજું કહું, એને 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 પાર્શ્વદાસ ગુપ્તા સાથે ચેટિંગમાં એમ લખ્યું છે કે હું તમને પીએમઓ ઓફિસમાં હું નોકરી અપાઈ દઈશ. આવું કોન્ફિડન્સ થી ક્યારે માણસ કહી શકે? તમારા સંબંધો કોની કોની જો અમારી વાત તમે બધું બોલો છો નહીં. આજે આજે ગુજરાતનો ડોન લતીફ એનો દીકરો તમારી પક્ષમાં છે, ભાજપમાં છે. કેન્દ્ર સરકારને ટાર્ગેટ કરે લતીફનો દીકરો ભાજપમાં છે. સાંભળું તમારે બોલો ભાજપમાં લતીફનો દીકરો ભારતીય જનતા પાર્ટીમાં છે. તમે કહો તો હું એના નામ સાથે પ્રૂફ સાથે આપો એને પ્રૂફ આપો, નહીં તો જાહેર જીવન છોડી દઈશ. કિસાન ભાઈ તમે કેસો સજા કરવા તૈયાર? પૂરું કર પૂરું કર પૂરું કરાવો. એમનો એમનો ટર્ન છે યાર. એમને જ્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના લાભ માટે કયા સ્થાને પહોંચી શકે છે એનો આ જીવતો જાગતો ઉદાહરણ અર્ણબ ગોસ્વામી છે. અને અત્યાર સુધી મને હજુ એ માન છે, જો અમારા કિશનસિંહ પ્રવક્તા ભારતીય જનતા પાર્ટીના જો આ વાતમાં એમ કે કે જો અર્ણબ ગોસ્વામી તમે દલાલી કરો છો, વકીલાત કરો છો, તમે શરમ આવી જોઈએ. મારો દીકરો એવો હોય કે મારો મારો ગમે તેટલો મોટો પ્રસંગ છે, જો દેશ મારો ગમે તેટલો મોટો પ્રસંગ છે, મારો ગમે તેટલો ટેકેદાર, મારું જીવન જે પૂર્ણ કરતો હોય, પણ જો આ દેશનો ગદ્દાર હોય તો હું એને કહું કે તું ગદ્દાર છે. સ્વાભાવિક છે, અમે સમજીએ છીએ. હિન્દુ હિત રાષ્ટ્ર હિતમાં કોંગ્રેસને વાંધો હોય સ્વાભાવિક. હિન્દુસ્તાનનો ટેકો પત્રકાર થી વાંધો છે તમારી પાસે તમને આજે આજે તિથિ કઈ થી? હું કોંગ્રેસ કઈ તિથિ છે? હિન્દુ છો તમે? આજની તિથિ બોલો. હું કોંગ્રેસ આજની તિથિ બોલો. તમે તિથિ બોલો હિન્દુ ભાઈ, આજની તિથિ બોલો. હા મને અરે બોલો આજની તિથિ કઈ છે? એટલે સમય બાબા રાહુલ ગાંધી જનો જનો જાણી એ ખબર નથી જનો જાણી સમયનો અભાવ છે. એટલે કિશનસિંહજી, નિમિષભાઈ, હિંમતભાઈ, દિલીપભાઈ, પિયુષભાઈ અને સંજયભાઈ તમામનો તમામનો ખૂબ ખૂબ આભાર. મિત્રો આજે મહામંથન એટલા માટે કર્યું આપણે કે જેથી કરીને જો ક્યાંય પણ દેશપ્રેમ સૌથી મોટું છે એનાથી કોઈ વ્યક્તિ કે કોઈ મુદ્દો મોટો નથી. રૂપિયા આવશે જશે, સરકારો આવશે જશે. હું સૌને અપીલ કરું છું, નેતાઓને પણ હાથ જોડીને વિનંતી કરું છું કે લોકશાહી બચાવવાની તમારી જવાબદારી છે.
અમારી જવાબદારી છે, આપણે સાથે મળીને લોકશાહી બચાવીએ. લોકશાહીમાં જ્યાં પણ કાળો દાગ લાગે સાહેબ, એ કાળો દાગને આપણે ભૂસવાનો પ્રયાસ કરીએ. ભારતની 139 કરોડ જનતાનો વિશ્વાસ છે આપણી લોકશાહી ઉપર, અને માં લોકશાહીનો, માં કહું છું, માં લોકશાહીને આપણે બુદ્ધિ નથી થવા દેવી, કોઈ દલાલોના હાથમાં નથી જવા દેવી. કોઈ એવા ગુપ્તતાના, સાહેબે કીધું કે ગુપ્તતાના શપથ લીધા બાદ જો અહીંયાથી લીક થતી હોય તો એવી સ્થિતિ ભવિષ્યમાં પેદા નથી થવા દેવી. આપણે સાહેબ ભારતને મહાસત્તા બનાવવું છે. આપણે ભારતને ત્યારે જ મહાસત્તા બનાવી શકશું કે આપણે બધા સારા કર્મો કરીએ, સારા કામો કરીએ. અને બીજું કે તમે આજે પણ હું પણ કંઈ જૂઠો થતો હોઈશ ને તો કુદરત જુએ છે, એટલે તમને પણ એમ ના માનતા કે કાયદા કાનૂન કદાચ તમને નહીં પહોંચે, પણ કુદરત તો પહોંચશે એક સમયે. આજે બસ આટલું જ, આવતીકાલે ફરીથી મળીશું. થોડી જ ક્ષણોમાં અમેરિકાથી જો બાઇડનનું લાઈવ આવશે, 10 વાગે ફરીથી 10 વાગે અહીંયા ડિબેટો ચાલુ થશે, એનો લાઈવ પ્રસારણ થશે. ટ્રમ્પ, ઇતિહાસમાં પહેલી ઘટના થઈ કે ટ્રમ્પ છે એ નીકળી ગયા છે, નહીં તો એમનો પૂર્વ જે રાષ્ટ્રપતિ હોય છે એ હંમેશા શપથગ્રહણમાં હોય છે હાજર, એ નથી રહ્યા, આ ટ્રમ્પ છે, એ પણ એક વાત છે. પણ આપણે સાહેબ લોકશાહીને મજબૂત કરવી છે. લોકશાહી દેશ સર્વોપરી. ભારત માતા કી જય.